લાઈવ સ્ટ્રીમ નો ઓપ્શન આવી ગયો છે પ્રભુ. હા, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. હું તમારો બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને મને તમને બધાને આવકારતા ખૂબ આનંદ કેમ કે આ કોઈ સામાન્ય વાત નથી. ભગવદ ગીતાના કોર્સની અંદર જોઈન કરવું અને એમાં બીજા દિવસે પણ કન્ટિન્યુ કરવું. મોટા ભાગના પહેલા દિવસે આવે અને થોડું ઇન્ટ્રોડક્શન ને એવું જાણે અને પછી લીવ કરતા હોય, પણ તમે મારી સાથે બની રહો, બધા પ્રશ્નોના સમાધાન મળશે. શરૂઆતમાં એવું લાગશે કે તમારા અને મારા વિચારો ક્યાંક મેચ નથી થતા, પણ બિલકુલ ચિંતા નહીં કરો. ધીમે ધીમે તમારા અને મારા વિચારો બિલકુલ મેચ થઈ જશે અને તમને પણ ભગવાન પ્રત્યે પ્રેમ થઈ જશે. આપણે જે ભગવાન એઝ ઇટ ઇઝ જે સમજાવે છે એ રીતના હું તમને સમજાવવાની કોશિશ કરીશ. મંગળાચરણથી આપણે શરૂઆત કરીએ. ભગવાનના મહાન ભક્ત, શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં આપણે વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામાનિષ્ઠદાસ પ્રભુના ચરણોમાં આપણે વંદન કરીએ. તો ભક્તોની કૃપાથી આપણને ભગવાન પ્રાપ્ત થાય. અમે ઘણા બધા પાર્ટિસિપેન્ટ નવા છે, એમને પ્રશ્ન થાય કે ભાઈ ડાયરેક્ટ કૃષ્ણજીની સ્તુતિ ના કરી શકીએ, શું કામ બધા ભક્તોને યાદ કરવા જોઈએ? પણ ધીમે ધીમે તમે કૃષ્ણ ભાવનામાં આવશો તો તમને ખ્યાલ આવશે કે ભગવાનની કૃપા છે એ એના ભક્તો દ્વારા થાય. મંગળાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરું વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સાગર રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદા લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते. तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. नमो ओम विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशकारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे कृष्णा प्रभु जी, हरे कृष्णा हरे कृष्णा हरे कृष्णा. वेलकम. अमरीश पटेल जी જોઈન થઈ ગયા છો પ્રભુ? હા પ્રભુ, હેન્ડ રેસ કરી દેજો ને. કરી દો. દિનેશ દરબારજી પણ આવી ગયા છે. યસ, થેન્ક યુ પ્રભુ. ઓકે, વેલકમ. સ્વાગત છે તમારું બધાનું. અને આપણે આ ચેપ્ટરની શરૂઆત કરી દઈશું. ખૂબ લેન્ધી ચેપ્ટર છે અને ઘણી બધી આમાં તત્વજ્ઞાનની ચર્ચા થશે. આજે ગઈકાલનું જે ચેપ્ટર હતું એ તો પાયો હતો અને બહુ બધું એની અંદર તત્વજ્ઞાન નતું. ખાલી એક બેઝ પ્રિપેર ભગવાન કરે છે કે કઈ રીતના ભગવદ ગીતાને બોલવી, તો અર્જુનને વિષાદમાં નાખી અને એક સ્ટેજ પ્રિપેર કરે છે ભગવાન. અને આજનું જે ચેપ્ટર છે એને તમે જે લોકો આમાં પીએચડી કે એવું હાયર સ્ટડી કરતા હશે ને ખ્યાલ હશે કે સિનોપ્સિસ હોય. સિનોપ્સિસમાં કેવું હોય કે તમે જે રિસર્ચ કરવાના છો ને એ બધું તમારે એક નાની બુકલેટ બનાવી અને એમાં આપી દેવાનું કે ભાઈ હું આવતા 3 વર્ષ કે આવતા 5 વર્ષમાં આ રિસર્ચ કરીશ અને મારા રિસર્ચના સબ્જેક્ટ આ છે. હું આ પ્રાણી અથવા પશુ અથવા આ વૃક્ષ ઉપર હું રિસર્ચ કરવાનો છું. એની અંદર હું આ મશીનરીનો ઉપયોગ કરવાનો છું, આ મેડિસિનનો ઉપયોગ કરવાના છું.
તો એ જે આખું પ્રોફોર્મા તૈયાર થાય ને એને સિનોપ્સિસ કહેવાય. તો ભગવાન અહીંયા બીજા અધ્યાયની અંદર આખી ભગવદ ગીતાની અંદર એક્ઝેક્ટલી શું શું જ્ઞાન ભગવાન આપણને આપવા જઈ રહ્યા છે એ મોટું મોટું બધું જ આપણને ચેપ્ટર બીજાની અંદર મળી જાય. એટલે ભગવદ ગીતાના બીજા ચેપ્ટરને ગીતાનો સારાંશ પણ કહેવાય છે. બીજી બધી ભગવદ ગીતામાં તમે જોશો તો એમાં સાંખ્ય યોગ એવું નામ આપેલું છે. સાંખ્ય યોગ એટલે શું? હરે કૃષ્ણ. સાંખ્યનો અર્થ શું થાય? કોણ કહેશે? બોલો, બોલી જાઓ. ચલો. સાંખ્ય યોગ એટલે શું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો. એમાં શરીરનું પૃથ્થકરણમાં એ જાણવું અને પછી એ જાણતા જાણતા આગળ વધે પછી જાણવું કે આત્મા શું છે, એટલે બધું પૃથ્થકરણ કરો એ બધું સાંખ્ય યોગ. સાંખ્ય યોગ, યસ. આત્મા અને પરમાત્માનું જ્ઞાન, શરીર એ આત્માથી અલગ છે, એ જે જ્ઞાન આપણને જ્યાં પ્રાપ્ત થાય એને સાંખ્ય યોગ કહેવાય. પણ ખાલી આટલું જ નથી આ ચેપ્ટરની અંદર. એટલે પ્રભુપાદે આ ચેપ્ટરનું નામ આપ્યું છે ગીતાનો સારાંશ. આત્માનું જ્ઞાન છે એ 11મા શ્લોકથી શરૂ થાય અને લગભગ 30-32 શ્લોક સુધી ચાલે. પછી ભગવાન બીજું પણ જ્ઞાન આપે છે. આમાં થોડું કર્મયોગની ઝાંખી આપે છે, નિષ્કામ કર્મયોગની પણ ઝાંખી આપણને આપે છે, થોડું ભક્તિ યોગને પણ આમાં આપણે ટચ કરીએ છીએ. બરાબર. એટલે પ્રભુપાદજી છે એ આ ચેપ્ટરનું નામ આપે છે ગીતાનો સારાંશ. અદ્ભુત દ્રશ્ય છે. તમે જો ભગવાન અને એમના ભક્ત મને શંખ વગાડી રહ્યા છે, જોઈને જ આપણને આનંદ થાય. તમે આ બધા જે પિક્ચર જોઈ રહ્યા છો ને એ બધા પિક્ચર છે એ ઇસ્કોનના ભક્તોએ ડ્રો કરેલા છે, એમને બનાવેલા છે, ફોરેનર્સ બધા. તમે વિચાર કરો કે એ લોકોએ ક્યારેય કૃષ્ણને જોયેલા નથી, કેમ ધોતી પહેરવી એમને ખબર નથી, શું મુકુટ છે એક પણ ખબર નથી, કઈ ખબર નથી. તો એ આટલું સુંદર મજાના પિક્ચર કઈ રીતના ડ્રો કરી શકે? પ્રભુપાદજી એમની બાજુમાં બેસતા અને પ્રભુપાદજી એમને કહેતા કે કૃષ્ણજી આવા દેખાય છે, કૃષ્ણજીનું મુકુટ આવું છે, કૃષ્ણજીના વાળ આવા ઘૂઘરાડા વાળ છે, કૃષ્ણજીનું નાક આવું છે, કૃષ્ણજી આ ટાઈપની ધોતી પહેરે છે, બધું વર્ણન કરે અને ભક્તો છે ડ્રો કરે અને જોતામાં એ આખા વિશ્વના મહાન આર્ટિસ્ટ પેન્ટર બની જાય છે. ઇસ્કોનના જેટલા પણ ચિત્ર જોવો એ બધા એમના ભક્તોએ બનાવેલા છે. કોઈ પ્રોફેશનલ આર્ટિસ્ટ નથી, પણ એક પ્રોફેશનલ આર્ટિસ્ટ કરતા પણ સુંદર ચિત્રકાર એ જોતામાં બની જાય છે. ભગવાનની કૃપા થાય ને, કારણ કે ભગવાન માટે કઈ પણ કામ કરો તો ભગવાન બેસ્ટ આપે આપણને. બરાબર. આખી ભગવદ ગીતા એ પ્રશ્ન અને ઉત્તરમાં છે. શું કામ ભગવદ ગીતાને 5મો વેદ કહેવાય છે? શું કામ ભગવદ ગીતાને વેદોનો સારાંશ કહેવામાં આવે છે? કારણ કે તમે બીજા કોઈ પણ ગ્રંથો જોવો, બીજા ધર્મોના ગ્રંથ જોવો તો કેવું છે કે આંખો બંધ કરીને તમારે એક્સેપ્ટ કરી લેવાનું. સામે જે કઈ ધર્મગુરુ હોય વોટેવર એ બોલે અને તમારે એક્સેપ્ટ કરી લેવાનું. જ્યારે ભગવદ ગીતામાં એવું નથી. ભગવદ ગીતામાં અર્જુનજી પ્રશ્ન પૂછે છે અને ભગવાન એનો જવાબ આપે છે. અર્જુનજીને ડાઉટ લાગે તો ફરીથી અર્જુનજી છે એ ઘુમેડીને વારંવાર ભગવાને પ્રશ્ન પૂછે તો ભગવાન ફરીથી ડીપમાં જઈને એનો જવાબ આપે છે. આખી ભગવદ ગીતા છે એ ક્વેશ્ચન આન્સર પ્રશ્ન જવાબની અંદર છે. અને બધા પ્રશ્નો એવા છે ભગવદ ગીતામાં અર્જુન જે પૂછે છે કે બધા પ્રશ્ન આપણા છે અત્યારના. ભગવદ ગીતાની અંદર દરેક એજ ગ્રુપ મુજબના પ્રશ્નો આવી જાય છે. દરેક બિઝનેસ, દરેક સિચ્યુએશનને લગતા પ્રશ્નોના જવાબ તમને ભગવદ ગીતામાં મળી જાય છે. કોઈ પણ ભૌતિક જગતના એવા પ્રશ્ન નથી કે જે તમને ભગવદ ગીતામાંથી ના. અર્જુનને યોગમાયામાં નાખે છે. આપણે ગઈકાલે વાત કરેલી, ભગવાન છે એ એમને જયારે લીલા કરવી હોય તો એના ભક્તોને યોગમાયામાં નાખે. ભગવાન જયારે આવે યશોદા માતાને યોગમાયામાં નાખે. ભગવાન જયારે આવે નંદ બાબાને યોગમાયામાં નાખી દે. પછી ભગવાન જયારે ગોવર્ધન પર્વત ઉપાડે તો ઘરે આવીને કોઈ એમ કે તમારા લાલે ગોવર્ધન પર્વત ઉપાડી દીધો, તો નંદ બાબા અથવા તો યશોદા માતાજી ના માને. તો એમ કે ભાઈ એ તો હું ત્યાં લાકડી લઈને ઉભો હતો, અથવા તો એ તો લાલાના મિત્રો બધા લાકડીનો ટેકો દઈને ઉભા હતા એટલે ગોવર્ધન પર્વત ઉપડે. બાકી લાલો થોડી ઉપાડી શકે એટલે આંગળી ઉપર. ભગવાન જયારે એના ભક્તોને યોગમાયામાં નાખે તો ભગવાન છે એ આનંદ લઈ શકે, એ લીલાનો આનંદ લઈ શકે, એના મિત્રો સાથે આનંદ લઈ શકે. હવે ગઈકાલે આપણે અર્જુનને યુદ્ધ ના કરવાના 5 કારણો આપણે ચર્ચા કરેલી હતી કે અર્જુનને યુદ્ધ નથી કરવું એના 5 કારણ છે. કોણ મને કહેશે? હરે કૃષ્ણ. 5 કારણ છે અર્જુનજીના યુદ્ધ ના કરવાના. ચેતના શાહજી તમે બોલો. ચલો. કરુણા છે એક, અર્જુનની અંદર કરુણા ઊભી થઈ. બીજું, એમને કોઈ જાતનો આ યુદ્ધ લડવાથી ફાયદો નથી. આ યુદ્ધ કરવાથી તેઓ પાપના પણ ભાગીદાર બને છે.
બરાબર છે. કૌટુંબિક જે આખું પરંપરા છે એ પણ નાશ પામવાની એમને ભીતિ લાગે છે બરાબર. અને એક અનિશ્ચિતતા એમને ફીલ થાય છે. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ, ટુ ધ પોઈન્ટ તમે સમજાવ્યું. ખૂબ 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 આનંદ થયો મને. સરસ. હરે કૃષ્ણ. મેહુલ પટેલજી થેન્ક યુ, જયેન્દ્ર પંચાલજી થેન્ક યુ. જો તમે બધા હેન્ડ રેસ કરજો. હા, ઘણા બધા રિપીટર છે, મને ખબર છે ઘણા બધાને આમાંથી આવડે છે, પણ તમે હેન્ડ રેસ કરશો ને તો જે નવા પાર્ટિસિપન્ટ છે ને એને તમારામાંથી પ્રેરણા મળશે કે નહીં, આ કોર્સમાં જોઈન થઈને આ બધાને આવડે છે તો મને પણ ભવિષ્યમાં આવડી જશે. નહીતર શું છે કે બધાને એવું કે ભગવદ્ ગીતા છે એ તો બહુ ગુહ્ય જ્ઞાન છે, ખૂબ અઘરો વિષય છે, એ થોડું કઈ સમજી શકાય એમ કે કોઈ લેવલ 1 સમજાવે 18 દિવસમાં થોડી સમજાઈ જાય. પણ હું પ્રશ્ન પૂછું ને તમે બધા રિપીટર જયારે હેન્ડ રેસ કરશો તો જે નવા પાર્ટિસિપન્ટ છે એને તમારામાંથી પ્રેરણા મળશે કે નહીં, આ બધાને આવડે છે તો મને પણ આવડી જશે, મારે પણ આમાં આગળ વધવું જોઈએ, હું પણ 18 દિવસ કન્ટિન્યુ કરું. તો પ્લીઝ તમને બધાને આવડે, ઘણા બધાને ઓલમોસ્ટ 50% થી પણ વધારે પાર્ટિસિપન્ટને હું જે કઈ પ્રશ્ન પૂછું છું એના જવાબ આવડે છે, મને ખબર છે. તમે હેન્ડ રેસ કરજો પ્લીઝ. તો 5 કારણ આપણે કાલે ડિસ્કસ કરેલી. કરુણા, અર્જુનજી છે એનું વિઝન ખૂબ જોરદાર છે, ખૂબ જોરદાર વિઝન. એને ખબર છે કે ભાઈ 68 કરોડ એપ્રોક્સિમેટ મૃત્યુ થવાના છે, બરાબર. તો ભક્ત હોય એની દીર્ઘ દ્રષ્ટિ હોય, બરાબર. એ હમણાં જો ભગવાન પાસે એ શ્રેય માગશે, એ લાંબુ વિચારે. ત્યારે દુર્યોધનને એમ હતું કે પાંડવ પાસે તો કઈ રાજ્ય બાજ્ય છે નહીં, એને કોઈ સપોર્ટ બોપોર્ટ કરશે નહીં. જનરલી સત્તાધારી પાર્ટી હોય એના સપોર્ટમાં બધા હોય. અત્યારે બીજેપી સત્તાધારી પાર્ટી છે તો એના સપોર્ટમાં ઘણા બધા, બીજી પાર્ટીમાંથી પણ એમાં ઘૂસી જાય, કારણ કે સત્તાધારી પાર્ટી છે. તો સત્તાધારી પાર્ટી હોય એના સપોર્ટમાં બધા હોય, સત્તામાં ના હોય એના સપોર્ટમાં કઈ ના હોય, બરાબર. સેમ વે દુર્યોધન એમ હતું કે આપણે સત્તાધારી પાર્ટી છીએ, સામેવાળી પાર્ટી સત્તા ઉપર નથી એટલે એને કોઈ સપોર્ટ કરવાનું નથી. પણ પછી જયારે યુદ્ધ મેદાનમાં જોવે છે કે સામે 7 અક્ષોની સેના લઈને ઉભા છે, પછી એને ડર લાગે છે. ને પેલા અધ્યાયમાં કહે છે ભીષ્મ ગુરુ દ્રોણ પાસે જઈને, બરાબર. અર્જુનજી છે એને કરુણા આવે છે, દયા આવે છે, એવું નથી વિચારતા. બાકી અર્જુનજી એકલા સક્ષમ છે. અર્જુનજી અને ભીમ છે, અને એમાં ભગવાન પોતે એકલા નિશસ્ત્ર સક્ષમ છે કે ધ્વંસ કરી દે આખી સેના. અને અલ્ટિમેટલી ભગવાન જ કરે છે, આપણે 11મા અધ્યાયમાં જોશું. આ તો બધા ખાલી કહેવાય ને કે ભગવાન આનંદ કરે છે અને જોવે છે, બાકી ખરેખર ભગવાનનું જે સુદર્શન છે એ જ બધાનો વધ કરે છે. આપણે જોઈશું 11મા ચેપ્ટરમાં. તો બીજું કારણ છે આનંદ નથી. અર્જુન કે ભગવાન આમાં મને કોઈ આનંદ નથી, મારો ફાયદો શું? તમે તો કહો છો કે આને મારી નાખ ને આને મારી નાખ ને, મારો ફાયદો શું? બધા મરી જશે, હું કોને બતાવીશ? હું સત્તા ઉપર કદાચ સમ્રાટ બની જઈશ ને ભગવાન, હું કોને બતાવું હું સમ્રાટ છું? મારો આ વૈભવ છે, મારી પાસે આટલી સંપત્તિ છે. આપણે પણ બધા અત્યારે એ જ કરીએ ને, આપણો વૈભવ હોય, આપણી પાસે સંપત્તિ હોય તો આપણે બધા શો ઓફ કરીએ, આનંદ આવે, બીજા આપણા વખાણ કરે, આનંદ આવે. અર્જુન કે મને ક્યાંથી આનંદ આવે? ત્રીજું કારણ છે પાપ. પાપ પુણ્યનું કોણ વિચારે? કે જે કર્મોના જે સિદ્ધાંતો છે, કાર્મિક રિએક્શન છે, ભગવદ્ ગીતામાં ભગવાન જે કર્મના સિદ્ધાંતો આપે છે એને જે સમજી ગયો હોય ને એ માણસ છે એ પાપ પુણ્યનો વિચાર કરી શકે છે, ભગવાનના ભક્તો વિચાર કરી શકે છે. કૌટુંબિક પરંપરા, નવા રિવાજો કોણ શીખડાવશે? બધા વડીલો મૃત્યુ પામશે ભગવાન, અને પછી જે સ્ત્રીઓ છે એ ખોટા રસ્તે જશે તો વર્ણશંકર પૂજા ઉત્પન્ન થશે અને પતન થઈ જશે ભગવાન સમાજનું. અનિશ્ચિતતા. ઘણી વખત આપણી સામે 5 રસ્તા હોય, આમ જવું, આમ જવું, આમ જવું. હમણાં કોરોના હતો તો રોજ સામે મૃત્યુ દેખાય, પહેલી લહેર, બીજી લહેર, ત્રીજી લહેર. બહાર નીકળીએ તો આપણે એમ થાય કે બહાર નીકળવું કે નહીં, ધંધો ચાલુ કરવો કે નહીં, શું કરવું કઈ સમજાય જ નહીં. અનિશ્ચિતતા. અર્જુનની સામે પણ અનિશ્ચિતતા છે. તો આવા બધા સમયે જયારે ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય ને તો આપણે એકદમ સ્ટેબલ હોઈએ. હવે ઓકે, તો હવે આપણે આ આખું જે ચેપ્ટર છે એ આપણે ડિવાઈડ કરીએ તો પેલા 1 થી 10 શ્લોક છે એમાં અર્જુન છે એનું ગિયર ચેન્જ કરે છે, અને અર્જુન છે એ શરણાગતિના ભાવમાં આવે છે. ગયા ચેપ્ટરમાં તો અર્જુન એમ કીધું હતું ભગવાન રથને વચ્ચે લઈ લો તમે. ભગવાન કે કઈ વાંધો નહીં, તું જેમ કે એમ ભાઈ. ભગવાન તરત રથ વચ્ચે લઈ લે છે. પણ હવે બીજા ચેપ્ટરમાં આવતા આવતા 7મા શ્લોક સુધી અર્જુન પહોંચે તો હવે અર્જુનને ખબર પડી જાય છે કે ભાઈ આમાં આપણું કઈ ચાલે એમ નથી. હવે આપણે ભગવાનને શરણાગત થઈ જઈએ, અને 7મા શ્લોકથી ભગવાનને શરણાગત થઈ જાય. એટલે પેલા 1 થી 10 શ્લોક છે અર્જુન ગિયર ચેન્જ કરે. 11 થી જે 30 શ્લોક છે એ ભગવાન એના પેલા પ્રશ્નનો જવાબ આપે છે, કરુણાનો જવાબ આપે છે, આત્માનું જ્ઞાન આપે છે. 31 થી 37માં બીજા પ્રશ્નોનો જવાબ આપે છે, સકામ કર્મ સમજાવે છે, નિષ્કામ કર્મ સમજાવે છે. એ રીતના
પછી છેલ્લે સ્થિત પ્રજ્ઞ વિશે સમજાવે છે, બરાબર. એટલે આમ જોઈએ તો આખી ભગવદ ગીતા છે એ બીજા ચેપ્ટરમાં ફિનિશ થઈ જાય છે. અર્જુનના 5 પ્રશ્નોના 5 જવાબ છે, ટુ ધ પોઈન્ટ ભગવાન છે બીજા ચેપ્ટરમાં આપી દે છે, બરાબર. અને ઘણી બધી ફિલોસોફી આ ચેપ્ટરની અંદર મળે છે, બરાબર. જો ગઈકાલનું ચેપ્ટર છે એમાં પાયો હતો, ગ્રાઉન્ડ પ્રિપેરેશન હતી. એટલે જે લોકોએ ગઈકાલે એટેન્ડ નથી કરી શકાય જરૂરથી યુટ્યુબ ઉપર જઈ અને આપણો રેકોર્ડેડ વિડીયો છે એ જોઈ લેજો. એક પણ ચેપ્ટર મિસ નહીં કરતા, કારણ કે બધા ચેપ્ટર છે એ ઇન્ટરકનેક્ટેડ છે. તમને ખબર પડશે કે બધા ચેપ્ટર છે કનેક્ટેડ છે. હવે ભગવદ ગીતા તમે કોઈની પણ ઉપાડો, પછી ભલે નાસ્તિકની હોય, પછી ભલે કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ ના માનતા હોય, તો પણ જ્યાં ભગવાન બોલે છે, જ્યાં કૃષ્ણ બોલે છે, ત્યાં ભગવાન ઉવાચ એમ જ આવશે. ક્યાં એવું નહીં કે કૃષ્ણ ઉવાચ, કેશવ ઉવાચ, માધવ ઉવાચ, પરમાત્મા ઉવાચ, નહીં નહીં નહીં, ભગવાન ઉવાચ. શું કામ ભાઈ? તો હવે એ જાણવા માટે ભગવદ ગીતાને સમજવાનું આપણે ગઈકાલે જોયું હતું. 5 વિષયોમાંથી પહેલો વિષય હતો ભગવાન. તો આપણે આ ચેપ્ટરમાં ભગવાન છે એને આપણે જાણવાની કોશિશ કરીએ. તો શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 2 ની અંદર શ્લોક આવે છે, બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનિતિ શબ્દતે, કે ભગવાનના આત્મ સાક્ષાત્કાર, ભગવાનને અનુભવવાના મૂળ 3 તબક્કા છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ એટલે ભગવાનના શરીરમાંથી નીકળતો જે પ્રકાશ છે, જે બોડીલી ઇફલ્જન્સ છે, એને કહેવાય બ્રહ્મ. પરમાત્મા એટલે આપણા બધાના હૃદયમાં ભગવાન છે, પરમાત્મા સ્વરૂપે બિરાજમાન છે. પરમાત્મા સ્વરૂપે ભગવાન બિરાજમાન છે. ભગવાનનો કયો વિસ્તાર છે? બોલો ચલો. પરમાત્મા સ્વરૂપે ભગવાન આપણા હૃદયમાં બિરાજમાન છે. એ કૃષ્ણજીનો કયો વિસ્તાર છે? શ્રીમદ ભાગવતમમાં આવે છે. વિષ્ણુ. થોડા નજીક છો પણ સાચો જવાબ નથી માતાજી. થેન્ક યુ. ક્ષીરોદક્ષાય. એક્ઝેક્ટલી. ભગવાનના પુરુષ અવતારની આપણે ચર્ચા અત્યારે શ્રીમદ ભાગવતમમાં ચાલી રહી છે. તમે એટેન્ડ કરતા હોય ક્લાસ તો તમને ખ્યાલ આવશે. પ્રથમ પુરુષ અવતાર મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને શિરોદક્ષાય વિષ્ણુ. તો શિરોદક્ષાય વિષ્ણુ છે એ ભગવાન કૃષ્ણ છે. હરે કૃષ્ણ. મ્યુટ કરજો. એ નારાયણ સ્વરૂપે, ચતુર્ભુજ સ્વરૂપે આપણા બધાના હૃદયની અંદર બિરાજમાન છે. એ પરમાત્મા સ્વરૂપ છે. અને ત્રીજું ભગવાનનું જે ઓરિજિનલ સ્વરૂપ છે એ અહીંયા છે. દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે ને, ભગવાનનું ઓરિજિનલ સ્વરૂપ છે. અને આ ભગવાન પોતે આપણને 11મા ચેપ્ટરના એન્ડમાં આપણને કહેશે કે મારું ઓરિજિનલ સ્વરૂપ આ છે, નહીં કે પરમાત્મા, નહીં કે બ્રહ્મ, નહીં કે નારાયણ, નહીં કે વિષ્ણુ. ઓરિજિનલ સ્વરૂપ તો મારું દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે, એ મારું આ છે. તો ભગવાનને સમજવા જોઈએ આપણે. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન 3 સ્ટેજમાં આપણે સમજી શકીએ. ભાગવતમાં આવે છે. માયાવાદીઓ હોય એવું વિચારે કે બ્રહ્મમાં ભળી જવું, તો એ ખાલી આટલા સુધી વિચારી શકે છે, જે પેલું સ્ટેજ છે ત્યાં આવી અને એ ખોવાઈ જાય છે. તો બ્રહ્મ જે છે એની અંદર ભગવાનના જે ગુણો છે, સત, ચિત્ત અને આનંદ. તો બ્રહ્મની અંદર ખાલી સત છે, એમાં સમયની શાશ્વતતા તમને જોવા મળે. પરમાત્માની અંદર સત અને ચિત્ત બંને જોવા મળે. ચિત્ત એટલે જ્ઞાન, ભૂત, ભવિષ્ય અને વર્તમાનનું જ્ઞાન છે તમને જોવા મળે. પણ આનંદ છે, બ્લીસ જે છે એ તમને અહીંયા મળે. ઓરિજિનલ સ્વરૂપ છે ત્યાં તમને બધું મળે, સત, ચિત્ત અને આનંદ. કોણ કે છે ભાઈ સત, ચિત્ત, આનંદ એવું ભગવાનનું સ્વરૂપ છે? કોણ કે છે? બોલો, કોણ કે છે આવું કે ભગવાન છે, સત, ચિત્ત, આનંદ છે અને ભગવાનનું રૂપ છે? એવું કોણ કે છે? નિરાકાર નથી. કોણ કે છે એવું? હરે કૃષ્ણ. બોલો. અમરીશ પટેલજી, નયા માતાજી, જિગ્નેશ દરબારજી બોલો. હા બોલો. ભગવાન પોતે કે છે. ભગવાન પોતે કે છે. બીજું કોણ કે છે હજી શ્લોકમાં? અર્જુનજી. અરે સંજયજી. સંજયજી કે છે, અર્જુનજી કે છે. ઓકે, હજી કોણ કે છે? બ્રહ્માજી કે છે પેલા શ્લોકમાં. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. બ્રહ્માજી પોતે કે છે કે હે ગોવિંદ, તમારું સ્વરૂપ છે સત, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે. તમારું રૂપ છે, તમારું વિગ્રહ છે સત, ચિત્ત અને આનંદ. કેવા ભગવાન છે? અનાદિર આદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. કોણ કે છે? બ્રહ્માજી પોતે કે છે જે આ ભૌતિક જગતના પ્રથમ જીવ છે. ભૌતિક જગતના પ્રથમ જીવાત્મા જે છે, જે ગર્ભોદક્ષાય વિષ્ણુની નાભીમાંથી જે પ્રગટ થાય છે, એ છે પ્રથમ જીવાત્મા બ્રહ્માજી. એ કે છે, બરાબર. ભગવાનનું સ્વરૂપ છે સત, ચિત્ત અને આનંદ વિગ્રહ.
હવે આ જે કન્સેપ્ટ છે બ્રહ્મ પરમાત્મા ને ભગવાન, એ આપણે એક સૂર્યના ઉદાહરણથી આપણે સમજી શકીએ. પ્રભુપાદજી એમની ઉપમા આપીને સુંદર મજાનું આપણે સમજાવે છે કે તમે જુઓ કે સૂર્ય છે તો સૂર્યનો પ્રકાશ, અને બીજું સૂર્ય ગ્રહ પોતે, અને કોઈ પણ ગ્રહ હોય ને એના એક રાજા હોય. એવું ના બને કે કોઈ પણ ગ્રહ ઉપર કોઈ રાજા નથી, કોઈ પ્રેસિડેન્ટ નથી, એવું કોઈ દી ના બને. તો સૂર્યનો પ્રકાશ છે, ખાલી પ્રકાશ જોઈને આપણે એમ કહી દઈએ કે આજ ભગવાન છે, તો એ આપણું અધૂરું જ્ઞાન છે. આપણે બ્રહ્મને ખાલી ભગવાન માની લઈએ આપણું અધૂરું જ્ઞાન છે, આંશિક સાક્ષાત્કાર છે. બ્રહ્મની સપાટી એટલે કે જ્યાંથી પ્રકાશ આવે છે સૂર્ય ગ્રહની સપાટી, એને આપણે ભગવાન માની લઈએ તો એ પણ અધૂરું જ્ઞાન છે. એ તો ખાલી ગ્રહ છે, પણ એ ગ્રહના અધિષ્ઠાતા દેવ છે સૂર્યનારાયણ ભગવાન વિવસ્વાન, એ છે એમના પ્રેસિડેન્ટ છે. તો સેમ વે ભગવાનમાંથી પ્રકાશ આવે છે, બ્રહ્મ છે, ભગવાનનું લોકેલાઇઝ સ્વરૂપ છે પરમાત્મા છે, અને ભગવાન પોતે છે એ શ્યામ સુંદર મુરલી મનોહર ત્રિભંગ સ્વરૂપ છે, જે ગોલોક વૃંદાવન ધામમાં બિરાજે છે, એ કૃષ્ણ છે. સૂર્ય ગ્રહ ઉપર પણ વસ્તી છે. આપણને એમ થાય, શાસ્ત્ર પણ કહે છે કે દરેક ગ્રહ ઉપર પોપ્યુલેશન છે, દરેક ગ્રહ ઉપર વસ્તી છે. આપણું શરીર પંચમહાભૂતનું બનેલું છે, એટલે આપણે સૂર્ય ગ્રહ ઉપર જીવી ના શકીએ. પણ જેનું શરીર ખાલી અગ્નિનું બનેલું છે, જેનું શરીર ખાલી અગ્નિનું બનેલું છે, એ છે એ સૂર્ય ગ્રહ ઉપર જીવી શકે છે. પ્રભુપાદ સમજાવે છે. શું કામ તમને વારંવાર કહું છું કે યથારૂપ તમે વાંચો. ભગવાન પ્રભુપાદની જે ભગવદ ગીતા છે યથારૂપ છે, તમે વાંચો, વાંચવી જરૂરી છે. બરાબર. હરે કૃષ્ણ. એક મિનિટ. ઓકે, તો બુક જરૂરથી વાંચો તમે. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, આ કાલે હું પૂછીશ તમને, તમારે મને સમજાવવું પડશે સૂર્ય દેવના ઉદાહરણથી, તો તમે જરૂરથી યાદ રાખજો. આ કન્સેપ્ટ છે આખે ભગવદ ગીતામાં વારંવાર આવશે, એટલે હું આને ઘણો સમય આપું છું આ કન્સેપ્ટ સમજાવવા માટે. બરાબર. ભગવાન કોને કહેવાય? તો તમે વિષ્ણુ પુરાણની અંદર જાઓ તો ત્યાં વેદવ્યાસજીના પિતાજી છે જે પરાશર મુનિ છે, આપણને સમજાવે છે કે ભગવાન કોને કહેવાય કે ષડઐશ્વર્યથી જે પરિપૂર્ણ હોય, જેની અંદર સુંદરતા હોય, જેની અંદર સમૃદ્ધિ હોય, ખ્યાતિ હોય, શક્તિ હોય, જ્ઞાન હોય અને ત્યાગ હોય, અને એ પણ પરિપૂર્ણ માત્રામાં હોય, એને ભગવાન કહેવાય. પરાશર મુનિ કહે છે, વેદવ્યાસજી કહે છે કે ભગવાન એટલે કોણ છે. શ્રીમદ ભાગવતમની અંદર કહે છે ભગવાન એટલે કોણ છે, વ્યાખ્યા આપે છે ભગવાનની. વિષ્ણુ પુરાણમાં પરાશર મુનિ આપે છે કે ભગવાન કોણ છે. સમૃદ્ધિ. આપણે તો અહીંયા કોઈ પાસે થોડીક સમૃદ્ધિ હોય, થોડુંક ઐશ્વર્ય હોય, તો આપણે એને ભગવાન માનવાનું, પણ એ બધું લિમિટેડ છે. લાઈક રતન ટાટા, ધીરુભાઈ અંબાણી, મુકેશ અંબાણી પાસે હોય, થોડીક સમૃદ્ધિ હોય, તો આપણે એને ભગવાન તુલ્ય સમજવાનું છે, પણ એ લિમિટેડ છે. ભગવાન પાસે સમૃદ્ધિ કેવી છે? બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં લખે છે, બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં સમજાવે છે કે ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર અભિપલાયનંતમ લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. બ્રહ્માજી કહે છે કે કૃષ્ણજી છે, ભગવાનનું ઐશ્વર્ય કેવું છે? તો કે હજારો લક્ષ્મી એની સેવા કરે છે. લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ. કેટલી લક્ષ્મી? એક લક્ષ્મી નહીં, હજારો લક્ષ્મીઓ ભગવાનની સેવા કરી રહી છે. ભગવાનનું ધામ કેવું છે? તો કે ચિંતામણી પ્રકર સદ્મસુ કલ્પ વૃક્ષ. ચિંતામણી નામના પથ્થરોથી ભગવાનના મહેલ બનેલા છે. ચિંતામણી કેવો છે? તમે જે માગો એ પ્રાપ્ત થાય મણી પાસે. ભગવાનના ધામની અંદર ગાયો કેવી છે? તો કે સુરભી, સુરભી નામની ગાય છે કે જે અમૃત સમાન અનલિમિટેડ દૂધ આપે. સુરભી નામની ગાય છે. ભગવાન નું જે ઐશ્વર્ય છે, જે સમૃદ્ધિ છે, એ અમાપ છે, બ્રહ્માજી કહે છે. પછી બીજું તો કે ભગવાનની ખ્યાતિ કેવી છે? ભગવાનની ખ્યાતિ છે યુગો યુગો સુધી ચાલે. ભગવાન 5,500 વર્ષ પહેલા આવેલા, પણ આજે પણ એવું થાય કે કૃષ્ણજી હમણાં જ આવેલા. તમે વૃંદાવન જાઓ તો તમને એવું લાગે કે ભગવાન હમણાં જ આવીને ગયા છે. ભગવાનની બધી લીલાઓ તમે સાંભળો, તમને એમ થાય કે આ બધી લીલાઓ હમણાં જ કરેલી છે. આપણે ડાયરેક્ટ કનેક્ટ થઈ જાય. બાકી કોઈની ખ્યાતિ ચાલે? 5,000 વર્ષ, 5,500 વર્ષ. ભગવાન શ્રીરામ લાખો વર્ષ પહેલા આવી ગયા છે. ઓલમોસ્ટ 20 લાખ વર્ષ પહેલા ત્રેતાયુગ હતો.
આપણે જોઈશું કાળની સ્લાઇડ. તો 20 લાખ વર્ષ પહેલા. તો પ્રભુ શ્રીરામ લાખો વર્ષ પહેલા આવે છે, પણ આજે પણ તમે રામાયણ સાંભળો તો તમને એમ થાય કે રામાયણ છે હમણાંની ઘટના છે. અરે લાખો વર્ષ પહેલાની ઘટના છે. પણ ભગવાન કૃષ્ણનું ખ્યાતિ એવી છે કે લાખો વર્ષ પછી પણ આપણે એવું લાગે કે હમણાંની ઘટના છે. ભગવાનની ખ્યાતિ કેવી છે? ભગવાન છે માખણ ચોરે, અને માખણ ચોરીનું કોઈ અત્યારે ગીત ગાય, ભજન ગાય, અને એ લાખો રૂપિયા કમાઈ લે. આપણે ચોરી કરીને આપણું કોઈ ગીત ગાઈ જોઈએ, મારે એને. પણ ભગવાનની ખ્યાતિ કેવી છે? ભગવાનની શક્તિ કેવી છે? ભગવાન માત્ર ને માત્ર 7 વર્ષના હોય અને આખો ને આખો ગોવર્ધન પર્વત છે ટટલી આંગળી ઉપર ઉપાડી લે. એ ભગવાનની શક્તિ છે, અનપેરેલલ છે. ભગવાન ખાલી 6 કે 7 દિવસના હોય અને પૂતનાજીનો વધ કરી નાખે છે, રાક્ષસ પૂતનાનો વધ કરી નાખે છે. એ ભગવાનની શક્તિ છે. ભગવાન નાના એવા બાળક હોય અને કાલિયા નાગ ઉપર નૃત્ય કરે અને કાલિયા નાગનું દમન કરે. એ ભગવાનની શક્તિ છે. જ્ઞાન ક્યાંથી આવે? બધું જ્ઞાન છે ભગવાનમાંથી આવે. 7મા અધ્યાયમાં આપણે જોઈશું કે મનુષ્યની અંદર જે કઈ સામર્થ્ય છે, જે કઈ જ્ઞાન છે હું આપું છું. 15મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન કહે છે કે જ્ઞાન એ હું છું. વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. ભગવાન કહે છે કે 4 વેદો જાણી અને શું જાણવાનું છે? ભગવાન કે મને જાણવાનું છે, કૃષ્ણને જાણવાના છે. વેદશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો વેદાંતકૃત વેદવિત એવચ અહમ. વેદાંતકૃતનો સંકલન કરતા ભગવાન કે હું છું. તમે 4 વેદો વાંચી લો, ઉપનિષદો વાંચી લો, પુરાણ વાંચી લો, પણ જો તમે કૃષ્ણને ના સમજી શકો ને તો ભગવાન પોતે કહે છે તમે તમારો સમયને વેસ્ટ કરેલો છે. 4 વેદોનો સાર છે કૃષ્ણજીને સમજવા. શ્રીમદ ભગવદ ગીતા 15મો અધ્યાય 15મા શ્લોકમાં ભગવાન આપણને સમજાવે છે. તો જ્ઞાન છે ત્યાંથી આવે છે. ત્યાગની વાત કરીએ, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બધી વસ્તુ હોય અને સાથે ત્યાગ પણ હો, એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન શ્રી કૃષ્ણ છે કહેવાય કે 14 લોકના અધિપતિ, અસંખ્ય બ્રહ્માંડના અધિપતિ તરત વ્રજ છોડી દે છે. વ્રજ છોડીને તરત જતા રહે છે. કેટલો ત્યાં એને પ્રેમ કરતા હોય છે. ભગવાન કેટલા બધા ગોપીઓ સાથે, ગોપ બાળો સાથે એટેચડ હોય, પણ તરત છોડી દે છે, ત્યાગ કરી દે છે. પ્રભુ શ્રીરામ છે એ ચક્રવર્તી સમ્રાટ બનવાના હોય છે. એમના પિતાજી કહે છે કે સમ્રાટ બનાવવાની ઘોષણા કરી દે છે. એમની માતાજી એમ કે છે કે ભાઈ નહીં, આમને તમે વનવાસ આપો. પ્રભુ શ્રીરામ છે એ બિલકુલ વિચારતા નથી. આપણે હોય તો આપણે તો બળવો પ્રોકારી દઈએ ને તરત, હું મોટો છું કેમ મને સમ્રાટ ના બનાવો. પ્રભુ શ્રીરામ છે તરત બધું છોડી દે છે. આ છે ભગવાન કે બધું હોવા છતાં પણ ત્યાગનો ગુણ છે ભગવાન સાથે. અને સુંદરતા છે ભગવાનની અંદર. કેવી સુંદરતા છે! બ્રહ્માજી લખે છે કંદર્પ કોટી કમનીય વિશેષ શોભમ. ભગવાનની સુંદરતા કેવી છે? કંદર્પ કોટી, કોટી એટલે કરોડો, કંદર્પ એટલે કામદેવ. કરોડો કામદેવને મોહિત કરે એવું ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે. એવી એની સુંદરતા છે. તો આ યાદ રાખજો, ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય એને જ ભગવાન કહેવાય. બીજા કોઈને ભગવાન કહી શકાય નહીં, બીજા કોઈને પૂર્ણ પુરુષોત્તમ કહી શકાય નહીં. આવું આપણું શાસ્ત્ર કહે છે. ગુરુની ગુણવત્તા કેવી છે? કૃષ્ણ છે અત્યાર સુધી ભગવાનને સલાહ, કૃષ્ણ છે અત્યાર સુધી અર્જુનને સલાહ આપી રહ્યા હતા, સાંભળી રહ્યા હતા. આખો પહેલું ચેપ્ટર ભગવાને શાંતિથી સાંભળ્યું, કઈ બોલ્યા નહીં. હવે ભગવાન બોલે છે બીજા અધ્યાયના બીજા શ્લોકથી. હવે આપણા પ્રિય શ્રી કૃષ્ણજીની એન્ટ્રી થાય છે. શ્રી ભગવાન ઉવાચ કુતસ્ત્વા કસ્મલમ ઈદમ વિષમે સમુપસ્થિતમ અનાર્યમજુષ્ટમ આસ્વર્ગ્યમ અકીર્તિકરમ અર્જુન. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ એ કહે છે અર્જુનને, હે અર્જુન, તારા મનમાં આવી મલિનતા ક્યાંથી આવી? જીવનનું મૂલ્ય જાણનાર મનુષ્ય માટે તે લેશ માત્ર યોગ્ય નથી અર્જુન. એનાથી ઉચ્ચ લોકની ગતિ નહીં થાય. આપણે ગોલોક ચાર્ટમાં જોઈશું, આપણા ઉપર પણ ઊંચા કહેવાય ઉચ્ચ લોક છે બીજા, આપણી નીચે પણ બીજા લોક છે. ખાલી આટલા પૂરતું પૃથ્વી પૂરતું નથી. આપણે જોઈશું આગળ અસંખ્ય બ્રહ્માંડો છે, 14 લોકો છે દરેક બ્રહ્માંડની અંદર જોઈશું. તો ભગવાન કહે છે અર્જુનને કે અર્જુન, આવા વિચારો તું ના કર, આનાથી ઉચ્ચ લોકની ગતિ નહીં થાય, પણ તને અપયશની પ્રાપ્તિ થશે અર્જુન. આપણે હોય આપણે શું કહીએ? ભગવાન તો એકદમ પ્રેમથી હજીને સમજાવી રહ્યા છે. યુદ્ધની ઘોષણા થઈ ગઈ હોય, યુદ્ધમાં બધા ભેગા થઈ ગયા હોય, સામેની પાર્ટી યુદ્ધ કરવા માટે આવી ગઈ હોય, અને પછી અર્જુન આપણે એમ કહીએ કે યુદ્ધ નથી કરવું, આપણે ભગવાનની જગ્યાએ આપણે શું કહીએ? તો શું કામ ભાઈ આટલું બધું તે મને હેરાન કર્યો? પેલા કે યુદ્ધ કરવું છે, યુદ્ધ કરવું, બધાને ભેગા કરી દીધા છે. અહીંયા સામે 11 અક્ષોહિણી છે, આ બાજુ 7 અક્ષોહિણી છે, આ બધા નવરા છે, તારા નોકર છે બધા. હવે તું કે યુદ્ધ નથી કરવું? આપણે હોય તો એમ કહીએ
ભગવાન એકદમ પ્રેમથી અર્જુનને સમજાવે છે. ગુરુની ગુણવત્તા છે. અને 7મા શ્લોકની અંદર હવે અર્જુન જે છે એ ભગવાનને શરણાગત થઈ જાય છે. કોને આ શ્લોક આવડે છે? 2.7 બોલો. ખૂબ સુંદર શ્લોક છે, મારો પ્રિય શ્લોક છે. બોલો, કોણ બોલશે? કાર્પણ્ય દોષો. હા બોલો રમાબેન, બોલો. રાગમાં નથી આવડતો. કાઈ નહીં, રાગની જરૂર નથી, બોલો. કાર્પણ્ય દોષો પ્રહલાદ સ્વભાવ પૃથ્વીમાં મુકાચા કર્મ સમુદ્રેતા સમૂઢ ચેતા. સમુદ્ર ચેતા યત્શ્રેય. ચશ્મા નથી. અક્ષય દસ્માત્રી નિત્યતા ભૂતમે શિષ્ય સમસ્ત સાધીમાં પ્રયોક્તમ. ખૂબ સરસ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો. થોડો સુધારો કરવાની જરૂર છે, થોડું રિવિઝન કરજો, સરસ આવડી જશે. કાર્પાણ્ય દોષો પહતા સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યશ્રેયસાત્નિ સિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. ભગવાનને કહે છે, ભગવાન હવે હું તમારા શરણે આવું છું, મારી તો મતિ મૂંઝાઈ ગઈ છે. અર્જુનજી કહે છે કાર્પણ્ય દોષો, એડમિટ કરે છે અર્જુન. જો એડમિટ કરવું, સ્વીકારવું ને એ ખૂબ મોટી વાત છે. ભગવાન મારામાં કૃપણતા છે. ભગવાન હું તો પતિત છું, ભગવાન મારામાં કોઈ જ્ઞાન નથી. આ સ્વીકારવું ને એ ખૂબ મહત્વની વાત. અર્જુનજી મહાજ્ઞાની માણસ હતા. ગુરુકુળની અંદર એનું એજ્યુકેશન થયેલું, અને તમને બધાને ખબર છે કે એનું કૌશલ્ય કેવું હતું કે શિવજી એમની સાથે આવે છે કે ચલો આજ તો મારે અર્જુનજી સાથે ફાઇટિંગ કરવી છે. શિવજી સાથે યુદ્ધ કરે છે ને શિવજીને પણ પ્રસન્ન કરે એવા જ્ઞાની અર્જુન હતા. એમ કે છે કાર્પણ્ય દોષો પહત સ્વભાવ, કે ભગવાન હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાના કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું, મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે મારા માટે શ્રેયસ્કર શું છે ભગવાન? યત શ્રેય, શ્રેય અને પ્રેમમાં શું ફરક છે? બોલો. અહીંયા અર્જુનજી શ્રેય માંગે છે, શ્રેય અને પ્રેમમાં શું ડિફરન્સ છે? હા બોલી જાઓ, અજયજી બોલી જાઓ, ચલો. એટલે લોંગ ટર્મ બેનિફિટ અને પ્રે એટલે કે શોર્ટ ટર્મ ટેમ્પરરી. શ્રેય એટલે લોંગ ટર્મ અને પ્રેય એટલે શોર્ટ ટર્મ. ઓકે, ખૂબ સરસ, ખૂબ સરસ પ્રભુ. નાનું બાળક હોય, શરદી થઈ હોય તો પણ આઈસ્ક્રીમ માંગે, એનું પ્રેય જોવે, ભાઈ મને અત્યારે જીભમાં ભાવે છે, મને તમે અત્યારે આપી દો. પણ માતા પિતા છે એનું શ્રેય વિચારે, નહીં ભાઈ શરદી થઈ છે અત્યારે ના ખવાય, એક તને સારું થઈ જાય પછી તું ખાજે, બરાબર. તો અહીંયા અર્જુનજી છે હંમેશા ભગવાન પાસે જયારે માગે ને ત્યારે એમ કે છે કે યત શ્રેય, ભગવાન મારા માટે શ્રેયસ્કર હોય એ મને આપો ને ભગવાન. પ્રેય તો મને સામે દેખાય છે ભગવાન, મને ખબર છે કે આ બધાનો વધ કરું ને હમણાં હું સમ્રાટ બની જવાનો છું, મને ખબર છે કે હું જીતવાનો છું. આખા પેલા ચેપ્ટરમાં આપણે 9 કારણ જોયે તો અર્જુનજીને જીતવાના. એવું નતું કે અર્જુનજીને ખબર નથી કે નથી જીતવાના, અને સાક્ષાત શ્રી કૃષ્ણ એમની સાથે ઉભા છે. આ ભૌતિક જગતની કોઈ શક્તિ એવી નથી કે જે કૃષ્ણજીને પરાસ્ત કરી શકશે. કોઈ દેવી દેવતાઓમાં તાકાત નથી કે જે કૃષ્ણજીને પરાસ્ત કરી શકે, કોઈ શક્તિ એવી નથી. છતાં અર્જુનજી કહે છે મને પ્રેય તો મારું દેખાય છે, પણ ભગવાન તમે મને મારું શ્રેય હોય ને એ કહો. એટલે અહીંયા ભગવાનને પૂછે છે મારા માટે કલ્યાણકારી હોય ને ચોક્કસપણે કહેવાની મને કૃપા કરો. હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું, કૃપા કરીને મને ઉપદેશ આપો. ખૂબ સુંદર મજાનો આ શ્લોક છે. તમે બધા જ્યારે કોઈ મુશ્કેલીમાં હોય, કોઈ તકલીફમાં હોય, તમને ક્યારે કોઈ રસ્તો સૂઝતો ના હોય તો જરૂરથી આ શ્લોક છે, તમને ના આવડે તો તમારા મોબાઈલની અંદર પ્લે કરો અને સતત ને સતત આ શ્લોકનું રટણ કરો. રાત્રે સૂતી વખતે આ શ્લોક સાંભળીને સુવો, સવારમાં ભગવાન જરૂરથી રસ્તો બતાવશે. મારો પોતાનો અનુભવ છે, ઘણા બધા ભક્તોનો અનુભવ છે. કાર્પણ્ય દોષો પર સ્વભાવ, જો ભગવાનના બોલેલા શબ્દો છે, આ કોઈ સામાન્ય શ્લોકો નથી, ભગવાને પોતેના મુખેથી બોલેલા શબ્દો છે, ભગવાનના ભક્તોના મુખેથી બોલેલા શબ્દો છે. વેદવ્યાસજીએ લખેલા છે. વેદવ્યાસજી કોણ છે? ભગવાનનું પોતાનું સાહિત્યિક અવતાર છે વેદવ્યાસજી, એટલે કોઈ સામાન્ય ઋષિમુનિ નથી, ભગવાન પોતે છે. ક્યાં ખબર પડે છે? શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 3 ભગવાનના બધા અવતારોનું લિસ્ટ આપેલું છે, એમાં વેદવ્યાસજી છે. તો ભગવાનના મુખ કમળમાંથી નીકળેલા શબ્દોને જો આપણે દોહરાવીએ ને તો તરત આપણને એની કૃપા પ્રાપ્ત થાય. જરૂરથી આ શ્લોક તમે બધા કંઠસ્થ કરવાની કોશિશ કરજો.
જ્યારે પણ મુશ્કેલીમાં હોય ત્યારે આ શ્લોકને જરૂરથી દોહરાવજો. હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણએ શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક વચનો કહ્યા. સંજય કહે છે ધૃતરાષ્ટ્રને, ભગવાન છે એ સ્મિતપૂર્વક સ્માઇલ આપે છે અર્જુનને. આવા કપરા સમયની અંદર સામે સામે યુદ્ધ થવાનું છે, અસંખ્ય માણસો મૃત્યુ પામવાના છે, અને ભગવાન છે એ સ્મિતપૂર્વક અર્જુનને કહે છે. આપણે હોય તો ગુસ્સે થઈ જાય ને, છેલ્લે છેલ્લે હવે તું કહેશ કે યુદ્ધ નથી કરવું, પણ ભગવાન છે સ્મિત આપે છે. ભગવાનને ખબર પડે છે કે હવે આ જીવ છે યોગ્ય રસ્તા ઉપર આવ્યો છે, હવે એ મારી શરણાગતિ સ્વીકારે છે, અને હવે હું આને સમજાવીશ, હવે આને આનું સ્ટેટસ છે એ સમજાણું છે. જે સ્વરૂપ અવસ્થા છે, જીવની જે સ્વરૂપ અવસ્થા છે એ નિત્ય કૃષ્ણ દાસ આપણી એ સ્વરૂપ અવસ્થા છે. શાસ્ત્ર કહે છે કે જીવ છે એ નિત્ય ભગવાન કૃષ્ણનો દાસ છે. તો ભગવાન છે સ્મિતપૂર્વક હવે આગળનું જ્ઞાન આપે છે. અને અર્જુનનો જે પહેલો પ્રશ્ન હતો કરુણા, એના જવાબમાં ભગવાન 11મા શ્લોકમાંથી આત્માનું જ્ઞાન આપે છે. જો આધ્યાત્મિક જગતની અંદર એન્ટ્રી થવા માટેનું પહેલું જ્ઞાન છે આ. શ્રી ભગવાન ઉવાચ અશોચાનન્વ શોચસ્ત્વમ. અર્જુનને કહે છે કે હે અર્જુન, જેનો શોક કરવાનો નથી એનો તું શોક કરે છો. અશોચાનન્વ શોચ પ્રજ્ઞાવાદાશ્ચ ભાષસે. તું વાત તો ભાઈ એવી મોટી પંડિતાઈ ભરી કરે છો, વિદ્વતા ભરી મોટી મોટી તું વાતો કરે છો, કરુણા, આનંદ નથી, પરંપરા, વાત તો તું બહુ મોટી મોટી કરે છો. પણ અર્જુન, તને ખબર નથી જેનો શોક નથી કરવાનો ને એનો તું શોક કરે છો. ગતાસુન, જે જતા રહ્યા છે, અસુન એટલે કે પ્રાણ, શરીરમાંથી જેના પ્રાણ જતા રહ્યા છે એટલે કે મૃત વ્યક્તિ. ગતાસુન અગતાસુન, જેના પ્રાણ શરીરમાંથી નથી ગયા એટલે કે જીવિત વ્યક્તિ. નાનું સોચંતી પંડિતા. ભગવાન છે અહીંયા પંડિતની વ્યાખ્યા સમજાવે છે. હે અર્જુન, કે પંડિત માણસો હોય, વિદ્વાન માણસો હોય, એ જીવિત કે મૃત માટે શોક નથી કરતા. તું વિદ્વતા ભરી મોટી મોટી વાતો કરે છો, પણ જે પંડિત છે એ જીવિત કે મૃત માટે શોક નથી કરતા. જો અહીંયા ભગવાન જે છે એ અર્જુનની દયા જે છે, અહિંસાની જે ભાવના છે એને સારી નથી કહેતા. પ્રભુપાદજી પણ લખે છે તાત્પર્યમાં, તમે વાંચો તમને સમજાશે કે હિંસા છે એ સારી નથી, બીજાને મારવા એ સારી વાત નથી, પણ જ્યારે જરૂર હોય ને ત્યારે હિંસા જરૂરી છે. પ્રભુપાદજી લખે છે ક્લિયરલી. ભગવાન પણ અર્જુનને સમજાવે કે ભાઈ હિંસા જ્યારે જરૂર છે ને ત્યારે હિંસા કરવી પડે. હિંસા વગર કોઈ વ્યવસ્થા ટકી ના શકે. કોઈ પણ રાજ્ય, કોઈ પણ દેશ, કોઈ પણ ઘર, એની અંદર જ્યારે વડીલોનો કંટ્રોલ ના હોય, કોઈ પણ દેશની અંદર સેનાનો કંટ્રોલ ના હોય ને, બીજી જ કલાકે બીજો દેશ આક્રમણ કરી અને તહેસ નહેસ કરી નાખે. આપણે સૈનિકોને જ્ઞાન દેવા જઈએ કે અહિંસા પરમો ધર્મ, ચાલશે ત્યાં હિંસા? નહીં ચાલે. જ્યાં હિંસાની જરૂર છે, ભગવાન કૃષ્ણ પોતે કહે છે જ્યાં સુદર્શનની જરૂર છે ને ત્યાં સુદર્શનની જરૂર છે, અને જ્યાં કમળની જરૂર છે ને ત્યાં હું કમળ લઈને પણ આવું છું. જ્યાં શંખની જરૂર છે ત્યાં હું શંખ લઈને આવું છું. જ્યાં ગદાની જરૂર છે ત્યાં હું ગદા લઈને આવું છું. જેવી કન્ડિશન પ્રભુપાદ પણ સમજાવે છે કે જ્યાં હિંસાની જરૂર છે ત્યાં હિંસા જરૂરી છે. ખોટી અહિંસા એ સારી નથી. ભગવાન અર્જુનને સમજાવે છે. આગળ વધીએ. નત્વે વાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા ન ચેવ ન ભવિષ્યામ સર્વે વયમ. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ શ્લોકની અંદર ખૂબ તત્વજ્ઞાન છે, ભરીને તત્વજ્ઞાન છે. આ એક શ્લોક ઉપર આપણે 1 કલાક આરામથી બોલી શકીએ. આ એક શ્લોક ઉપર ભગવાન શું કહે છે કે એવું ક્યારેય નહોતું. ભગવાન અર્જુનને કહે છે કે અર્જુન, ઓકે તે કીધું એ માની દીધું કે ભાઈ બધા મરી જશે, ઇટ્સ ઓકે, પણ હવે બધા મરી જશે એટલે શું થયું? બધું પતી ગયું? બધા મરી ગયા એટલે ફિનિશ થઈ ગયું? ભગવાન કે નહીં, એવું ક્યારેય નહોતું કે અર્જુન હું નહોતો, એવું ક્યારેય નહોતું અર્જુન કે તું નહોતો. જો આના ઉપરથી ખબર પડે કે આપણે પણ પેલા હતા, ભગવાન પણ પેલા હતા. આપણે ક્યારેય ભગવાનમાં મળેલા નહોતા અને પછી આપણે ભગવાનમાંથી છૂટા પડીને આવેલા, અને હવે આપણે મૃત્યુ પામશું અને પછી ભગવાન સાથે બ્રહ્મમાં વિલીન થઈ જશું, મિક્સ થઈ જશું. નહીં, ભગવાન કે છે કે જીવ છે એ પણ સ્વતંત્ર છે, એનું સ્વતંત્ર અસ્તિત્વ છે અને મારું સ્વતંત્ર અસ્તિત્વ છે. કૃષ્ણ પોતે કહે છે આ શ્લોકની અંદર કે એવું ક્યારેય નહોતું કે હું નહોતો, અને એવું ક્યારેય નહોતું કે અર્જુન તું નહોતો, અથવા એવું ક્યારેય નહોતું કે તું જે સામે રાજા જોશ ને એ બધા ક્યારેય નહોતા, એવું ક્યારેય નહોતું. પેલા પણ હતા, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ હશે. તમને એમ થાય કે આ શું જ્ઞાન આપે છે ભગવાન? પેલા પણ હતા અને અત્યારે છે અને ભવિષ્યમાં આપણે આવીશું.
ભગવાન અર્જુનને કહે છે તું ભીષ્મ અને દ્રોણ જે તારા દાદા અને જે તારા ગુરુ વિશે જો તું શોક કરે છો ને, ચિંતા ના કરીશ, મૃત્યુ પછી પણ એની જર્ની છે કન્ટિન્યુ કરશે, મૃત્યુ પછી પણ રહેશે. ખૂબ મોટું સત્ય છે એ અહીંયા બહાર પાડે છે. અને માયાવાદી તમને ખબર હશે, નિરાકારવાદી માયાવાદી એક આખો વર્ગ છે કે જે ભગવાનને નિરાકાર માને છે, ભગવાનનું સ્વરૂપ નથી માનતા, અને જે બ્રહ્મને અલ્ટિમેટ ટ્રુથ માને છે. હમણાં આપણે જોયું બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, તો બ્રહ્મને અલ્ટિમેટ ટ્રુથ માનવા વાળો જે વર્ગ છે એ માયાવાદી છે. માયાવાદી એવું માને કે મૃત્યુ પામે ને એટલે આત્મા છે બ્રહ્મમાં ભળી જાય, વિલીન થઈ જાય, મિક્સ થઈ જાય. ભગવાન કે નહીં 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 નહીં, જીવ છે એનું સ્વતંત્ર અસ્તિત્વ છે, મારું સ્વતંત્ર અસ્તિત્વ છે, બ્રહ્મ છે મારા શરીરમાંથી નીકળતું માત્ર ને માત્ર તેજ છે, પ્રકાશ છે, એની અંદર સત નામનો ગુણ છે, શાશ્વતતા છે એની અંદર. તમે જશો તમને ખબર પડે કે કાળ છે ઇટરનલ છે, એનો કોઈ અંત નથી, આટલું તમને ખબર પડે. ત્યાં ચિત્ત પણ નથી ને ત્યાં આનંદ પણ નથી. ભગવાન પોતે આપણને સમજાવે છે. એટલે બ્રહ્મમાં વિલીન થઈ જવું એ જે સ્ટેટમેન્ટ છે, ભગવાન પોતે અહીંયા એનું ખંડન કરે છે. તમે ઘણી બધી જગ્યાએ સાંભળેલું હશે, બરાબર. હવે એ તો જાણી લીધું કે ભાઈ આપણે પેલા પણ હતા, ભગવાન કે છે અત્યારે પણ આપણે છીએ અને ભવિષ્યમાં પણ આપણે આવીશું. તો હવે આપણે પ્રશ્ન થાય કે ભાઈ હું એક્ઝેક્ટલી છું કોણ? અત્યારે તો હું ડોક્ટર જિગ્નેશ કોશિયા છું, એ તો બરાબર છે, હું પ્રેક્ટિસ કરું છું, હું ક્લાસ લઉં છું, પણ ભગવાન તેમ કે હું પેલા પણ હતું, તો પેલા હું કોણ હઈશું? ત્યારે પણ હું જિગ્નેશ હઈશું, ત્યારે પણ હું ડોક્ટર હઈશું, અને ભવિષ્યમાં હું કોણ હઈશ? હું તો આગળ પણ કન્ટિન્યુ કરવાનું છું ભાઈ. આમાંથી હું નીકળીને આગળ મારી જર્ની છે કન્ટિન્યુ કરવાનું છું. તો આપણે પ્રશ્ન થાય કે હું એક્ઝેક્ટલી છું કોણ? હું કોણ છું ભાઈ? હું આ શરીર છું જે આ પંચમહાભૂતમાંથી બનેલું છે, કે પછી હું માથું છું, હું વાળ છું, હું આંખ છું, હું કાન છું, હું નાક છું, હું છું કોણ ભાઈ? કે પછી હું સૂક્ષ્મ શરીર છું? જો આપણા બે શરીર હોય, એક પંચમહાભૂતનું અને એક સૂક્ષ્મ શરીર છે. ક્યાં આવે છે બોલો? આવું ક્યાં આપણે ભણી ગયા છીએ કે આપણે જયારે જન્મ થાય ત્યારે બે શરીર સાથે જન્મ લઈએ છીએ? બોલો જિગ્નેશ દરબારજી, બોલો ક્યાં ભણી ગયા છીએ? ભગવાન ક્યાં જ્ઞાન આપે છે? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. અમરીશ પટેલજી તમે બોલો. એ આઈ થિંક અનમ્યુટ નથી કરી શકતા. પ્રભુ તમે મ્યુટ છો જિગ્નેશ દરબારજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કોઈ અનમ્યુટ નથી કરી શકતા? શું એવું કઈ છે કે? ના પ્રભુ અનમ્યુટ થઈ છે. ઓકે ઓકે ઓકે. હિરલ પાઠકજી બોલો તમે. આપણે ક્યાં એવું ભણી ગયા છીએ ભગવદ ગીતામાં? આ બીજા અધ્યાયમાં. બીજા અધ્યાયમાં? સાંખ્ય યોગમાં. હજી થોડું વિચારો, થોડું વિચારો. સ્થૂળ શરીર ને સૂક્ષ્મ શરીરની ચર્ચા ભગવાન ક્યાં કરે છે? બોલો નયા માતાજી, બોલો. પ્રભુ 7મા અધ્યાયમાં પરમેશ્વર 7મા અધ્યાય. હા, 7મા અધ્યાયમાં ભગવાન કે છે ને પરાશક્તિ અપરાશક્તિ. કેમ ભૂલી જાવ છો? હા, બહુ ઈઝી પ્રશ્ન છે. સ્થૂળ શરીર સૂક્ષ્મ શરીરની વાત કરે છે ને હાર્ડવેર સોફ્ટવેર ની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તો આપણે બે શરીર સાથે, પણ આપણે શું છે? સ્થૂળ શરીર છીએ, સૂક્ષ્મ શરીર છે. એક્ઝેક્ટલી હું કોણ છું ભાઈ? હું લિવિંગ છું, હું જીવિત વસ્તુ છું, કે હું નોન લિવિંગ છું, કે હું મૃત છું? જીવિતમાં તમને બધાને ખબર છે, માણસો, વૃક્ષો, બરાબર ને, પશુઓ. નોન લિવિંગમાં બધી નેચરલ વસ્તુ, પહાડો, બિલ્ડિંગો, નોન લિવિંગ. હવે કોઈ પણ કાર ચાલતી હોય તો એ ડ્રાઈવર વગર ના ચાલે. ભલે અત્યારે ટેસ્લા વાળાએ ડ્રાઈવરલેસ કાર બનાવી દીધી, પણ એની પાછળ પણ એક સોફ્ટવેર તો કામ કરે છે ને. એ સોફ્ટવેર બનાવવા વાળા છે એ પણ માણસ જ છે. અલ્ટિમેટલી મેનેજ છે એ મનુષ્ય દ્વારા થાય છે. તો સેમ વે આપણું શરીર છે એક કાર છે, અને આની અંદર એક ડ્રાઈવર છે, એ આત્મા છે. હવે આત્મા ક્યાં આવેલો છે? બોલો આત્મા ક્યાં આવેલો છે? ને આત્માની સાઈઝ કેવડી છે? બોલો. હૃદયમાં આવેલો છે ને વાળના અગ્રભાગના 10,000માં ભાગ જેટલો છે. વાળના અગ્રભાગના 10,000માં ભાગની આત્માની સાઈઝ છે. યાદ રાખી લેજો. આ જે વાળ છે એની જે ટોચ છે એના તમે 10,000 ટુકડા કરો અને એમાંથી એક ટુકડો લઈ લો, એવડી આત્માની સાઈઝ છે. બરાબર. ક્યાં રેફરન્સ મળે છે આવો ભાઈ? હા, મનગઢત વાતો કરો છો અમરીશ પટેલજી, કે ક્યાં આના રેફરન્સ મળે આપણને? કોઈ આપણને પૂછે તો આપણે શું કેવું? ગીતામાં જ એનો રેફરન્સ આપેલો છે. હા, ભગવદ ગીતાના ભાવાર્થમાં છે, પણ એક્ઝેક્ટલી ક્યાંથી લીધેલો છે એ રેફરન્સ? હા, જયેન્દ્રજી બોલો. ક્યાંથી છે? હરે કૃષ્ણ. 4થા અધ્યાયમાં દિવ્ય જ્ઞાનમાં
દિવ્ય જ્ઞાનમાં છે, બરાબર છે. પણ આત્માની સાઇઝ નો રેફરન્સ પર્ટિક્યુલર કોઈ સંહિતા વેદમાંથી લીધેલો કઈ યાદ આવે છે? શ્વેતાશ્વતર ઉપનિષદ છે. હા, યાદ કરો, શ્વેતાશ્વતર ઉપનિષદ નો રેફરન્સ છે. ઉપનિષદ ની અંદર ભગવાન પોતે જયારે જ્ઞાન આપે છે ત્યારે કહે છે કે આત્માની સાઇઝ છે 10,000 ભાગની છે. ભગવદ ગીતાના કોઈ શ્લોક ની અંદર ડાયરેક્ટ રેફરન્સ નથી, આનો ડાયરેક્ટ નથી કે આત્માની સાઇઝ આવી છે, પણ ભાવાર્થની અંદર પ્રભુપાદજી છે શ્વેતાશ્વતર ઉપનિષદનો રેફરન્સ ટાંકી અને આપણને સમજાવે છે. શું કામ ભગવદ ગીતા યથારૂપ વાંચવી જોઈએ? ખ્યાલ આવે કે પ્રભુપાદજી છે એ ભગવદ ગીતાના જે શ્લોક છે, શ્લોકની નીચે શબ્દાર્થ આપે, શબ્દાર્થની નીચે અનુવાદ આપે, અનુવાદની નીચે મોટો ભાવાર્થ આપે, અને ભાવાર્થની અંદર ઉપનિષદો, વેદો, સંહિતાઓ, પુરાણો, ઇતિહાસો, શ્રુતિ, સ્મૃતિ, બધું જ્ઞાન તમને એક જ જગ્યાએ મળે. એ ભગવદ ગીતા યથારૂપ છે અને એને આપણે ફોલો કરીએ છીએ. બધું જેટલું આપણે બોલીએ છીએ, જે કંઈ જ્ઞાન લઈએ છીએ, બધી વસ્તુના રેફરન્સ છે. એક નાની એવી સુંદર મજાની એનાલોજી છે, સમજીને આપણે આગળ વધીએ. એક રાજા છે, એ સોનાનું પાંજરું લઈ આવે છે અને એમાં એક સુંદર મજાનો પોપટ રાખે છે. પાંજરું મહેલમાં લઈ આવે છે અને સુંદર મજાની એક જગ્યાએ રાખે છે જ્યાં હવાની અવર જવર થાય છે અને આજુબાજુમાં ફુવારા ગોઠવે છે કે ઠંડો પવન આવે, એમાં પાછું અત્તર નાખે છે એટલે જે પોપટને સુંદર મજાની સુગંધ આવે. આ બધું વ્યવસ્થા કરે છે. આજુબાજુમાં મ્યુઝિક પ્લે કરે છે, પોપટને સુંદર મજાનું કીર્તન સંભળાય, ભજન સંભળાય, મ્યુઝિક સંભળાય. પણ એમ થતા થતા અમુક સમયે પોપટ મરી જાય છે. શું કામ મરી જાય છે ભાઈ? બોલો, પોપટ મરી જાય છે કેમ ભાઈ? એને કઈ જમવાનું નથી નથી આપતા, ખાવાનું નથી આપતો. એને કઈ ખાવાનું નથી આપતા, એને કઈ જમવાનું નથી આપતા. તો આપણે બધા શું કરીએ છીએ? આપણે બધા એ જ કરીએ છીએ કે આપણે આ જે પિંજરું છે ને, હાડ માંસનું, મળમૂત્રનું જે પિંજરું છે, આપણે આને અલ્ટિમેટ સમજી લીધું છે અને આપણે આ પિંજરું જે ઈચ્છા કરે છે એ ભોગવવામાં આપણી જિંદગી કાઢી નાખીએ છીએ. પણ આની અંદર પણ એક આત્મા છે. આપણો જન્મ શું કામ થયો છે? આપણે આ ભૌતિક જગતમાં શું કામ છીએ? આપણો ઉદ્દેશ્ય શું છે? આપણે જાણવાની કોશિશ કરતા નથી. અને આત્માનો ખોરાક શું છે? આત્માનો ખોરાક છે હરિનું નામ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ જે મહામંત્ર છે, ખૂબ રેફરન્સ હું તમને આપીશ કે શું કામ અમે હરે કૃષ્ણ મહામંત્રને ફોલો કરીએ છીએ, શું કામ આ 16 શબ્દ ના નામ નો જે મંત્ર છે એનું અમે કીર્તન કરીએ છીએ, એની અમે જપ કરીએ છીએ. જેને નથી ખબર એ અમારી સાથે બની રહેજો. તમને આમના હું રેફરન્સ બધા જ આપીશ કે ક્યાં ક્યાંનું વર્ણન આવે છે અને શું કામ આપણે આ કરીએ છીએ. તો આ જે છે એ આત્માનો ખોરાક છે. તો તમે બધા શરીર માટે ઘણું બધું કરો છો. શરીર માટે આપણે જીમ જઈએ, ડાન્સ કરીએ, એક્સરસાઇઝ કરીએ, યોગા કરીએ, સરસ સરસ મજાનું ખાઈએ. મન માટે આપણે મૂવી જોવા જઈએ, મોબાઈલમાં આપણે ગેમ્સ રમીએ, બધું કરીએ મન માટે. લોકોને મળીએ, મિત્રોને મળીએ. પણ આત્મા માટે શું કરીએ છીએ આપણે બધા? બોલો, કઈ નથી કરતા. 24 કલાકમાંથી 24 મિનિટ પણ આત્માની ઉન્નતિ માટે, ઉચ્ચતર ગતિ માટે આપણે કરતા નથી. જો સમય તમારી પાસે પણ 24 કલાક છે, મારી પાસે પણ 24 કલાક છે, બીજા બધા ભક્તો પાસે પણ 24 કલાક છે. તો એવું નથી કે સમય નથી, કે સમયનો અભાવ છે, એવું બિલકુલ નથી. તમે પણ કામ કરો છો, હું પણ કામ કરું છું, બીજા બધા ભક્તો પણ પોતાનો બિઝનેસ, પોતાની જોબ બધું કરે છે. થોડોક સમય કાઢીશું, 5%, 10% જેવો 24 કલાકનો સમય કાઢીએ તો આપણે મનુષ્ય જીવનનો જે ખરેખર ઉદ્દેશ્ય છે એને અચીવ કરી શકીશું. ઓકે, તો આપણે આત્મા છીએ, આપણે શરીર નથી. હવે ભગવાન જે છે એ આપણને દેહાંતર, આત્મા છે એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે. કઈ રીતના જાય છે? કઈ રીતના ખબર પડે કે આપણા શરીરમાં આત્મા છે ને આપણે શરીર નથી? તો 2.13મો શ્લોકમાં ભગવાન કહે છે, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીર તત્ર ન મુહ્યતિ. જો આપણે જ્યારે નાના હોઈએ, જ્યારે કુમાર અવસ્થામાં હોય, પછી યુવા અવસ્થામાં હોય, વૃદ્ધાવસ્થામાં આપણે જઈએ તો આપણી અંદર એક વસ્તુ કોમન છે, એ આપણી આત્મા છે. તમે તમારો નાનપણનો ફોટો જોવો તો તમને તમારું શરીર છે જુદું જ લાગશે. હું મારો બાળપણનો ફોટો જોઉં, નાનો હતો, તો અત્યારે ત્યારનો ફેસ ને મારું ફેસ અલગ છે. હું વૃદ્ધાવસ્થામાં આવી જઈશ તો મારું શરીર, મારું ફેસ જુદું છે. તો શરીર તો બદલાય છે, ક્ષણે ક્ષણે આપણું શરીર છે ક્ષીણ થાય છે. ઘણા બધા આમાં ડોક્ટર છે એને ખબર છે
કે દરેક સેકન્ડે આ શરીરનો નાશ થાય છે, દરેક સેકન્ડે નાશ થાય છે. તો એની અંદર એક વસ્તુ એવી છે કે જેનો નાશ નથી થતો, જે કન્ટિન્યુ એમનું એમ ચાલે છે, એ શું છે? એ આત્મા છે. એટલે ધીર પુરુષ છે આવા પરિવર્તનોથી મૂંઝાતા નથી. દેહની અંદર રહેલો જે દેહી આત્મા છે એ કન્ટિન્યુ છે. શરીરનું ખરેખર જોઈએ તો ક્યારે મૃત્યુ થતું જ નથી. શું કામ મૃત્યુ નથી થતું ખબર છે? આત્મા તો મરતો નથી, આત્મા સનાતન છે, આદિ છે, અનાદિ છે. અને શરીર છે ને ભાઈ, એ તો ઓલરેડી ડેડ છે. આત્મા આમાંથી નીકળી જાય તો શરીર તો પડેલું છે, એની અંદર કેલ્શિયમ છે, ફોસ્ફેટ છે, ફેટ છે, પાણી છે, બધું છે. તો જીવ નથી. કેમ ભાઈ શરીર હલતું નથી? કારણ કે ચેતના નીકળી ગઈ, આત્મા નીકળી ગઈ, એટલે હલતું નથી. તો હવે આ શરીરને જો જીવિત ગણી લઈએ તો આત્મા નીકળી ગયા પછી એ જીવિત રહેવું જોઈએ, એ તો રહેતું નથી. આત્મા નીકળી જાય છે તો શરીર તો ઓલરેડી ડેડ છે. તો જે મૃત શરીરની અંદર જે કઈ કન્ટેન્ટ છે, જે કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, પાણી છે, એ જ બધા વસ્તુઓ જીવિત શરીરમાં પણ છે. બરાબર? પણ બંનેમાં ડિફરન્સ શું છે? એકમાં આત્મા છે ને એકમાં આત્મા નથી, નીકળી ગઈ છે. આટલો જ ફરક છે. તો શરીર ઓલરેડી ડેડ છે, આપણે ઓલરેડી ડેડ બોડી છે હાલતી ચાલતી, પણ આની અંદર આત્મા છે એટલે આપણે જીવિત છે. અને આત્મા કોઈ દી મરતો નથી. ભગવાન પોતે કહે છે કે આત્મા અનાદિ છે, શાશ્વત છે. આના ઉપરથી ખબર પડે કે આપણું કોઈ દી મૃત્યુ છે જ નહીં, આપણે કોઈ દી મરવાના જ નથી. નેવર એન્ડ એવર આપણું મૃત્યુ થવાનું જ નથી. આપણે ખાલી કપડા બદલાવીશું. હમણાં ભગવાન કહે છે કે આપણે ખાલી કપડા બદલાવીશું. 84 લાખ યોનિઓ છે. ધ્યાન રાખજો, મૃત્યુ સમયે જે ઈચ્છા કરશો, તરવાની ઈચ્છા કરશો તો માછલી આગળ બનીશું, હિંસા કરવાની ઈચ્છા કરશો તો આગળ હિંસક પશુ પ્રાણી બનીશું. પદ્મ પુરાણની અંદર ખૂબ સુંદર વર્ણન આપે છે 84 લાખ યોનિઓનું, કે જેની અંદર 20 લાખ પ્રકારના તો ખાલી વૃક્ષો જ છે, 30 લાખ પ્રકારના પશુઓ જ છે, 9 લાખ પ્રકારના જળચર જ છે, 4 લાખ પ્રકારના મનુષ્યો જ છે. પદ્મ પુરાણમાં જાઓ, ખૂબ સુંદર વર્ણન છે. 11 લાખ પ્રકારના ખાલી પક્ષીઓ જ છે. જેવું કર્મ કરીશું, મૃત્યુ સમયે જેવી ઈચ્છા કરીશું, જેવું કર્મ કરીશું, એવો આપણને આગળનો દેહ મળશે. એવું બિલકુલ નહીં વિચારતા કે આ જ જન્મમાં મોજ મજા કરી લઈએ, આગળ શું થાય કોને ખબર. બધી ખબર છે, ભગવદ ગીતામાં બધું લખેલું છે. આગળ ક્યાં જન્મ થશે, કેવો જન્મ થશે, કેવા પરિવારમાં જન્મ થશે, બધું ક્લિયર કટ આપેલું છે. એટલે એવું બિલકુલ નહીં વિચારવાનું. નાના બાળક હોય તો પેલા આપણે આવી ટ્રાયસિકલ અકાલીએ, પછી સાયકલ, પછી સ્કૂટર ને પછી કાર. પણ આ બધી વસ્તુમાં એક કોમન છે, જે આપણે છીએ. આ જે છે એ તો વસ્તુ છે, આ જળ પદાર્થ છે. આની અંદર ચેતના છે એ આપણે છીએ, આપણે આને ચલાવીએ છીએ ને. પણ આપણે આ શરીરને બધું માની લઈએ છીએ અને એટલે આપણે બધા દુઃખી થઈએ છીએ. આ સાયકલમાં સતત આપણે પીસાયા રાખીએ છીએ. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, લગ્ન થાય, મેચ્યોરિટી આવે, સિનિયોરિટી આવે, મરી જાય, પાછો જન્મ થાય, પાછા મોટા થાય, સાયકલ ચાલુ રહી. ભગવાન છે એ 2.14 સુખ દુઃખની વ્યાખ્યા આપણને સમજાવે છે. માત્ર સ્પર્શાસ્તુ કોન્તેય શીતોષ્ણ સુખ દુઃખ. ભગવાન છે અર્જુનને જ્ઞાન આપે છે સુખ અને દુઃખ શું છે. તો કે માત્ર ઇન્દ્રિય સ્પર્શની અનુભૂતિથી સુખ અને દુઃખની અનુભૂતિ થાય. એ કેવું છે? તો કે શિયાળા અને ઉનાળા જેવું છે અર્જુન. બહુ બધું ચિંતા કરવાની જરૂર નથી. શિયાળો આવે અને જાય, ઉનાળો આવે અને જાય. તાન તિતિક્ષવ ભારત, કે આને સહન કરતા આપણે અર્જુન શીખવું જોઈએ. સુખ અને દુઃખને સહન કરતા આપણે શીખવું જોઈએ. બરાબર? એક જ વૃક્ષ છે, અલગ અલગ ઋતુમાં તમે જોવો તો અલગ અલગ એનો કલર, અલગ અલગ એના પાંદડા સુકાઈ જાય, ગ્રીન કલર ના આવી જાય. સેમ વે સુખ અને દુઃખ આવું છે. ભગવાન અર્જુનને જ્ઞાન આપે છે. જો ભગવદ ગીતા તમે એક વખત તો સમજી લો ને, તો ભગવાન આગળ કહે છે કે કદાચ પ્રલય જેવી પરિસ્થિતિ આવે ને તો પણ આપણે એમાં વિચલિત ના થઈએ. ભગવદ ગીતા મહત્વ છે. હવે ભગવાન કહે છે આત્માના ગુણો વિશે ભગવાન આપણને આગળ સમજાવે છે કે ન જાયતે મ્રિયતે વા કદાચિત નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂય અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીર. શરીર હણાય છે ત્યારે પણ આત્મા હણાતો નથી. કારણ કે આત્માનો કોઈ દી જન્મ નહોતો, કોઈ દી મૃત્યુ નહોતું, ક્યારે જન્મ્યો નહોતો, જન્મ લેવાનો નથી અને જન્મવાનો પણ નથી. આત્મા કેવો છે? અજન્મા છે, સનાતન છે, ચિરસ્થાયી છે, પુરાતન છે. પ્રભુપાદના મોટા ભાગના લેક્ચરો ન હન્યતે હન્યમાને શરીર પ્રભુપાદ વારંવાર કોટ કરે છે. શરીર પ્રત્યેનું આપણને ખાલી મોહ છે. બરાબર? બાકી શરીર છે એ મૃત્યુ પામે છે, પણ આત્મા છે એ ક્યારેય મરતો નથી. આત્મા ક્યારેય મરતો નથી. પણ અત્યારની એજ્યુકેશન સિસ્ટમ એવી છે કે આત્મા
અને મૃત્યુ પછીના જીવનની તમે ચર્ચા કરો તો આપણી ઉપર કોઈક હશે, શું પ્રભુજી તમે વાત કરો છો, મરી ગયા પછી પણ બીજું શરીર છે, બીજો જન્મ છે, શું વાત કરો છો, આપણી ઉપર હશે. કારણ કે આપણું એજ્યુકેશન જ એવું થયું છે. આપણને ક્યારેય આપણે સ્પિરિચ્યુઅલ નોલેજ કોઈ આપણને આપેલું જ નથી. આપણી અધોગતિ છે કે આપણે આપણા કલ્ચરને, આપણે આપણા શાસ્ત્રને ફોલો નથી કરતા, આપણે ભૂલી ગયા છે. આપણી અધોગતિ છે. શાસ્ત્રમાં બહુ ડિટેલમાં લખેલું છે કેવી રીતના શરીર બદલાય છે. હા, તો ભગવાન કહે છે વાંસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગ્રહણાથી નરો પરાણી. જેવી રીતના મનુષ્ય જૂના વસ્ત્રો હોય, ફાટેલા વસ્ત્રો હોય, ધારો કે આ જભો છે અત્યારે તમે પહેરેલો છે ને આ ફાટી જાય તો આ જે જભો છે હું જવા દેવાનું છું, એમાં મને કઈ એવું બધું મોટું દુઃખ નથી થવાનું, બરાબર ને? તો જેવી રીતના આપણે નકામા વસ્ત્રોને ત્યજી દઈએ છીએ, સેમ વે આત્મા છે એ વૃદ્ધ શરીર થઈ જાય ત્યાંથી દે બીજું શરીર ધારણ કરે. સહજ વસ્તુ છે. એટલે એવું નથી અર્જુન, તું એવું ના માન કે ટોટલી સર્વનાશ થઈ જશે. તું તારા ગુરુ માટે શોક કરે છો, ભીષ્મ માટે શોક કરે છો, દ્રોણ માટે શોક કરે છો. અર્જુન, શોક કરવાની જરૂર નથી. ભગવાન હવે આત્માના ગુણો સમજાવે છે કે નૈનમ છેંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવકન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુતો. આત્માને કોઈ શસ્ત્રોથી ભેદી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, ન ચેનમ ક્લેદયંત્યાપો પાણીથી ભીંજવી શકાતો નથી, પવનથી સોંપી નથી શકાતો. આનો અર્થ એવો થાય કે આત્માને તમે છેદીને કાપી ના શકો. મતલબ આત્મા છે એ અવિભાજ્ય છે, આત્મા જે એ અખંડિત છે, આત્મા છે એ અદ્રાવ્ય છે. હવે કોઈ એમ કે આત્મા છે બ્રહ્મમાં જઈ અને મિક્સ થઈ ગયું, ઓલા પાણીની અંદર ઓલું કહેવાય કે શરબત બનાવીએ અને ખાંડ નાખે, ખાંડ ઓગળી ગઈ, મિક્સ થઈ ગઈ. ના ના ના, આત્માનું એવું નથી થતું ભાઈ. ભગવાને આગળ પણ કીધું નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા. તારું અસ્તિત્વ સ્વતંત્ર છે, હું ભગવાન તરીકે મારું અસ્તિત્વ સ્વતંત્ર છે. હું અને તું ક્યારેય મિક્સ થઈ જતા નથી, ક્યારેય ભળી નથી જતા. આપણું બંનેનું સ્વતંત્ર અસ્તિત્વ છે. આત્માના જ્ઞાન વિશે ચિત્રકેતુ મહારાજની સુંદર મજાની ઘટના છે. આજે તમારો થોડો 15 મિનિટ જેવો સમય કદાચ મારાથી વધારે લેવાશે, કારણ કે હું બહુ સ્પીડમાં જઈશ ને તો આ ચેપ્ટર ખૂબ મહત્વનું છે અને તમને અસંતોષ થશે. તો પ્લીઝ મને માફ કરજો, ક્ષમા યાચના હું એડવાન્સમાં કરી દઉં, કારણ કે મારી પાસે 3 મિનિટ છે અને 3 મિનિટમાં હું ફિનિશ કરી શકું એમ નથી. સમય હોય તો પ્લીઝ મારી સાથે જોડાયેલા રહેજો. બાકી હું પ્રયત્ન કરીશ, નાના ચેપ્ટર છે, 9 વાગ્યા સુધીમાં ફિનિશ કરવાનું, પણ આ ચેપ્ટર ખૂબ લેન્ધી છે. ચિત્રકેતુ મહારાજની ઘટના શ્રીમદ ભાગવતમ 6ઠો સ્કંદ અને 14મો અધ્યાય, 15મો અધ્યાય, 16મા અધ્યાયમાં ખૂબ ડિટેલમાં ચિત્રકેતુ મહારાજની ઘટના છે. પણ હું તમને સારાંશ સ્વરૂપે આપું છું કે ચિત્રકેતુ નામના મહાન રાજા, સેંકડો રાણીઓ, પણ પુત્ર નથી, સંતાન નથી, ખૂબ દુઃખી છે, ક્યાંય મન નથી લાગતું. તો એક દિવસે એવું થાય કે અંગીરા ઋષિ છે એમના મહેલમાં આવે છે. રાજા એનું ભાવભર્યું સ્વાગત કરે છે, એમની સેવા કરે છે, પણ રાજાના હાવભાવ જોઈ અને અંગીરા ઋષિને ખબર પડી જાય છે કે રાજાને કઈક પ્રોબ્લેમ છે, કઈક દુઃખ છે. પૂછે છે અંગીરા ઋષિ, શું છે રાજન, શું પ્રશ્ન છે, બોલો. રાજા કહે છે કે પ્રભુ બધું છે મારી પાસે, પણ એક પુત્ર નથી, સંતાન નથી. તો ત્યારે અંગીરા ઋષિ એને કહે છે કે ભાઈ જો પુત્ર નથી ને તોય તું દુઃખી છો, ને પુત્ર આવી જશે ને પછી પણ દુઃખી રહેવાનો છે. તારા ભાગ્યમાં પુત્ર નથી, આવશે ને તો પણ તું દુઃખી થાય. પણ જીદ કરે છે, ના પ્રભુ મને વરદાન આપો. અંગીરા ઋષિ, હવે ભગવાનના ભક્તો દયાળુ છે, તરત દેવતાઓને આહવાન કરે. અંગીરા ઋષિ કે છે કે ભાઈ આપો, મારા તપના બળે અમને પુત્ર આપો. આપે છે ચિત્રકેતુ મહારાજને પુત્ર. અને ચિત્રકેતુ મહારાજ એના મોહની અંદર ખોવાઈ જાય છે. જે રાણી એમને પુત્ર આપે છે એ રાણી પ્રત્યે ખૂબ ભાવ આવી જાય છે, બીજી બધી રાણીઓને ભૂલી જાય છે, પાર્શિયાલિટી કરી દે છે, ભેદભાવ કરી દે છે કે આ રાણી છે એ મારી માનીતી ને આ બાકીની બધી અણમાનીતી, કારણ કે આને મને પુત્ર આપેલો છે. એક સમય એવું થાય છે કે બાકીની બધી રાણીઓને ખૂબ દુઃખ થાય છે, ભાઈ આને આવું કેમ કર્યું, આવું કેમ કરે. અમારા દુઃખનું કારણ છે ને એ આજ નવો આવેલો રાજકુમાર છે ને એ અમારા દુઃખનું કારણ છે. બધી રાણીઓ ભેગી થાય છે અને પ્લાન બનાવે છે કે નાના રાજકુમારને ઝેર આપી દો અને મારી નાખો. બધી રાણીઓ છે રાજકુમારને ઝેર આપી દે છે, મળીને રાજકુમાર છે મરી જાય છે. દાસીને ખબર પડે છે, દાસી ત્યાં બેભાન થઈ જાય છે. મહારાણીને ખબર પડે છે અને જાય છે, કાળો કલ્પાત કરે છે, આક્રંદ કરી મૂકે છે. રાજાને ખબર પડે છે, રાજા એ રોઈ રોઈને કહેવાય કે અડધા થઈ જાય છે, આક્રંદ કરી મૂકે છે. પ્રજાજનોને ખબર પડે છે, પ્રજા પણ ધ્રુસકે ધ્રુસકે રડે છે. અને ત્યારે ફરીથી નારદજી અંગીરા ઋષિ બંને આવે છે અને રાજા એમને કહે છે કે આવું કેમ થયું ઋષિ, મારું બાળક જતું રહ્યું
અને મેં એમની સાથે 2 ઘડી હું વાત પણ ના કરી શક્યો. આવું કેમ થયું? ત્યારે અંગીરા ઋષિ એને યાદ દેવડાવે છે, મેં તને કીધું તું ને રાજન, બાળક નથી તો પણ તું દુઃખી છો, બાળક આવ્યા પછી પણ તું દુઃખી જ રહીશ. એટલે હવે એમ કે છે કે નહીં, મારી વિનંતી છે ઋષિ, હે નારદજી, હું તમને વિનંતી કરું છું કે થોડી વાર પૂરતું મારું બાળક પાછું લઈ આવી દો, મારે એમની સાથે ચર્ચા કરવી છે, વાત કરવી છે. મેં એનું મોઢું નથી જોયું. જો નારદજી મહાન ઋષિ છે, ભગવાનના શાશ્વત ભક્ત છે, એને સ્પેસમેન પણ કહેવાય છે. નારદજી કોઈ પણ વિઝા, કોઈ પણ પરમિટ વગર કોઈ પણ ગ્રહ ઉપર તે જઈ શકે છે. વૈકુંઠમાં જઈ શકે, ગોલોકમાં જઈ શકે, ભૌતિક જગતમાં આવી શકે, બ્રહ્માજીના સત્યલોકમાં જઈ શકે. નારદજી છે એ તરત જે ઉચ્ચિત થયેલી જે આત્મા છે એનું આહવાન કરે છે, અને આત્મા છે પાછો આવે છે. ઉચ્ચિત થયેલી આત્મા હોય ને, ભગવાન એને 100 જન્મ યાદ દેવડાવે. આપણે આગળ ચર્ચા કરીશું શું કામ યાદ દેવડાવે છે. આત્મા પાછી આવે છે જે બાળકના શરીરમાં. તમે જુઓ સામે જે ફોટો છે, આમાં આત્મા આવે છે, બાળક ઊભું થાય છે, અને નારદજી એમ કે છે ભાઈ તમારા પિતાજી તમારી સાથે વાત કરવા માંગે છે. હવે આત્મા એમ કે છે કે કયા પિતાજી મારા? મારા તો અનંત જન્મો થઈ ગયેલા છે. એક સમયે હું કરોડિયો હતો, એક સમયે હું વંદો હતો, એક સમયે હું ગાય હતો, એક સમયે હું દેવતા હતો, એક સમયે હું મનુષ્ય હતો, એક સમયે હું કોઈ સ્ત્રી હતો. મારા તો કેટલા બધા પિતા થઈ ગયેલા છે, તમે મારા કયા પિતાની વાત કરો છો? અને રાજા આ સાંભળે છે અને આશ્ચર્ય થાય છે, અને એના પગ નીચેથી જમીન સરકી જાય છે કે ભાઈ જે બાળક માટે હું કાળો કલ્પાત કરી રહ્યો છું, અને એ બાળક આવીને એમ કે છે કયા પિતા, તો મને ઓળખતો પણ નથી. પછી એ જે આત્મા છે એ ચિત્રકેતુ મહારાજને ખૂબ સુંદર મજાનું જ્ઞાન આપે છે. સમય મળે જરૂરથી શ્રીમદ ભાગવતમ 6ઠો સ્કંદ વાંચજો, એમ તમને આત્માનું જ્ઞાન ખૂબ ડિટેલમાં મળશે. આત્મા ખૂબ જ્ઞાન આપે છે. આત્મા એમને સમજાવે છે કે આ જે શરીરના સંબંધો છે એ એના જેવું છે કે દરિયા કિનારે રેતીના કણો એકઠા થયેલા છે. એને એવું લાગે કે મારો પરિવાર છે અને મારું આ જ કામ છે, પણ એક મોજું આવે છે સમુદ્રમાંથી અને એ બધું વીખી નાખે છે. એ રેતીના કણો અંદર જતા રહીએ અને ફરીથી બીજું મોજું આવે અને રેતીના કણો જુદી જગ્યાએ પાછા ગોઠવાઈ જાય છે. સેમ વે આપણો પણ એવું થાય છે. આપણને એમ થાય કે અહીંયા મારો પરિવાર છે, મારું ઘર છે, મારા પૈસા, મારું બેંક બેલેન્સ. એક કાળની થપાટ લાગે છે અને આપણે જતા રહીએ છીએ, અને આપણા કર્મો મુજબ ફરીથી આપણે બીજી જગ્યાએ ગોઠવાઈ જઈએ છીએ. ચિત્રકેતુ મહારાજની સુંદર મજાની ઘટના. આના ઉપરથી ખબર પડે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આગળ વધીએ. હવે ભગવાન કહે છે જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ. જો બહુ ક્લિયર કટ સ્ટેટમેન્ટ છે. ઘણા બધા એમ કે જન્મ પછી મૃત્યુ અને મૃત્યુ પછી જન્મ. પુનર્જન્મ ક્યાં લખે છે? કયા શાસ્ત્રમાં પુનર્જન્મનું વર્ણન છે? અહીંયા ભગવાન ક્લિયરલી કહે છે જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ. જેને જન્મ લીધો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. કોઈ અમર પટ્ટો લઈને આવતું નથી ભૌતિક જગતની અંદર. ભગવાન ક્લિયરલી કહે છે ગમે તે હોય. આગળ આપણે જોઈશું બ્રહ્માજી પણ અમર નથી. બ્રહ્માજી પણ અમર નથી, એને પણ મૃત્યુ આવે છે. કોઈ પણ જીવ, ભૌતિક જગતનું પહેલા જીવાત્મા બ્રહ્માજી છે, એને પણ મરવું પડે છે. તો ભગવાન કહે છે કે જેને જન્મ લીધો છે એનું મરણ નિશ્ચિત છે, મરણ પછી એનો પુનર્જન્મ નિશ્ચિત છે. જો મૃત્યુ પછી બીજો જન્મ ફાઇનલ છે આપણો. ભગવાન પોતે કહે છે હવે જે નિવારી જ ના શકાય એવા તારા કર્તવ્ય કર્મ અંગે તું શોક શું કામ કરે? અર્જુન, કદાચ તું આ બધાને મારીશ નહીં ને ભાઈ, તો આ મરવાના તો છે જ, બરાબર. એને જે પાપ કર્મો કરેલા છે એની સજા તું અત્યારે નહીં આપે ને, તો એ બધાને સજા ભોગવવા માટે એને આગલા જન્મમાં આનાથી કપરી સજા મળવાની છે. એના કરતા અત્યારે જ એને સજા આપી દે તો કદાચ એની ગતિ સારી થશે. ભગવાન છે એ એકચ્યુઅલી દુર્યોધન એન્ડ પાર્ટી જે પાપી છે ને, ભગવાન ખરેખર એના ઉપર દયા કરે છે. ભગવાન એના ઉપર કૃપા કરે છે કે જે કાંઈ છે વહીવટ એ જન્મમાં પતી જાય. ભગવાન એના ઉપર કૃપા કરે છે, બરાબર. બધા જીવો આરંભે વ્યક્ત હોય છે, મધ્ય અવસ્થામાં વ્યક્ત થાય છે, વિનાશ થયા પછી ફરીથી વ્યક્ત થઈ જાય છે. 8મા ચેપ્ટરની અંદર આ વ્યક્ત અને અવ્યક્ત વિશે આપણે જાણીશું કે પ્રલય આવે છે ત્યારે આપણે બધા અવ્યક્ત થઈ જાય છે, ફરીથી સૃષ્ટિનું સર્જન થાય છે ત્યારે આપણે બધા વ્યક્ત થાય છે. તો અર્જુન, એના માટે શોક કરવાની જરૂર નથી. હે ભરતવંશી, શરીરમાં રહેનારો આત્મા છે, સનાતન છે, એનો ક્યારેય વધ નથી કરી શકાતો. ભગવાન એને હજી આત્માના જે ગુણો વિશે સમજાવે છે. અહિંસા, પરમો ધર્મ બધે લાગુ ના પડે અર્જુન. અહીંયા સમજાવે છે કે તું ક્યારે વધ નથી કરી શકવાનું. તારા માટે, તારે કોઈ પણ જીવ માટે શોક કરવો જોઈએ નહીં. અહીંયા પહેલો જે પ્રશ્ન હતો કરુણા, એનો જવાબ અહીંયા પૂરો થાય. બીજો પ્રશ્ન અર્જુન એમ કે છે કે કઈ આનંદ નથી, તો ભગવાન અર્જુનને કહે છે હતો વા પ્રાપ્યસી સ્વર્ગ, કે ભાઈ કદાચ તું મૃત્યુ પામીશ ને, હણાઈ જઈશ ને, તો તને સ્વર્ગની પ્રાપ્તિ થવાની છે, કારણ કે આ ધર્મ ક્ષેત્ર છે. આપણે ગઈકાલે ચર્ચા કરી લીધી.
અને જીતવા વા ભોગશે છે મહિમ, તું જીતી જાય તો તું સમ્રાટ બનવાનો છો ભાઈ. આખી પૃથ્વીનું એક હતું શાસન તારા હાથમાં આવવાનું છે. બે હાથમાં લાડુ છે ભાઈ, કા સ્વર્ગ મળશે કા સમ્રાટ બનીશ, અને તું એમ કહેશ કે મને આનંદ નથી. તસ્માદ ઉત્તિષ્ઠ કોન્તેય યુદ્ધાય કૃષ્ણ. તેથી ભાઈ તું ઉભો થા અને યુદ્ધ કરવા માટે દ્રઢ નિશ્ચયી થા. બરાબર, આપણે જે સમજી ગયા જ છે, યુદ્ધમાં અણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત થાય. બરાબર, ભગવાન એને સમજાવે છે. હવે ભગવાન એ બીજા આન્સર, બીજા જે એનો આનંદ નથી એનો જવાબ આપે. પછી ભગવાન એનો જે ત્રીજું કે ભાઈ પરંપરાનો નાશ થશે અર્જુન કે છે, પણ ભગવાન કે છે કે દુશ્મનો છે ને એ તને ઘણા નિર્દય શબ્દોમાં વર્ણવશે, તને તારો તિરસ્કાર કરશે, અને ભવિષ્યમાં તું નવી પરંપરા ચાલુ કરીશ કે ભાઈ જયારે મુશ્કેલી આવે ત્યારે રણ મેદાન છોડી દેવાનું. અત્યારના બાળકોને એક્ઝામ ખૂબ કપરી લાગે, છોડી દેવાનું ભાઈ. અર્જુને છોડી દીધું તું. ઘરે આવીને મમ્મી પપ્પાને કહી દેવાનું કે ભગવદ ગીતામાં લખેલું છે કે જયારે મુશ્કેલી આવે ત્યારે આપણે આપણું કામ છોડી દેવાનું. જયારે ઘર સંસારમાં બહુ પ્રોબ્લેમ થાય, છોડીને બધું છોડો ઘર બાર, ચલો હરિદ્વાર, ભગવાને કીધું છે. જો અર્જુન એવું કરેલું હોત તો આપણે બધા એને ફોલો કરે. એટલે પરંપરાનો નાશની તું વાત કરે જો અર્જુન, પણ તું એક ખોટી પરંપરાને ચાલુ કરીશ. એટલે એ થઈ ગયો એના ત્રીજા પ્રશ્નનો જવાબ. ચોથા પ્રશ્નનો જવાબ એમ કે છે કે મને પાપ લાગશે. તો ભગવાન જવાબ આપે છે કે નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો. ખૂબ ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, ખૂબ સમજવા જેવો શ્લોક છે આ. ભગવાન એમ કે છે કે આ બુદ્ધિયોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી. કયો બુદ્ધિયોગ? ભગવાન જે કહે ને એ કરવામાં. આખી ભગવદ ગીતામાં ભગવાન જે આપને કહે છે એ કરવામાં ભગવાન કે કોઈ હાનિ નથી, કોઈ નુકસાન નથી. અને આ માર્ગમાં કયો માર્ગ છે? ભક્તિ યોગ. શું કામ ભક્તિ યોગ? હું તમને આગળ હજી ડિટેલમાં સમજાવીશ કે શું કામ અલ્ટિમેટલી ભગવદ ગીતાનો સાર છે ભક્તિ છે. તો ભક્તિ માર્ગે થોડીક પણ જો પ્રગતિ કરશો, એક માળા કરશો, ભગવાનને થોડોક ભોગ લગાડશો, તો ભગવાન કહે છે કે મહાન ભયમાંથી તારું રક્ષણ કરીશું. આ કઈ ઘટના છે બાજુવાળી રહી છે? શ્રીમદ ભાગવતમની ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષની ઘટના છે. ખૂબ સુંદર ઘટના છે, તમે વાંચજો, ખૂબ આનંદ થશે. ગજેન્દ્ર ખૂબ મહેનત કરે છે અને છેલ્લે શરણાગતિ સ્વીકારી લે છે કે હવે ભગવાન હવે તો ગયા, અહીંયા તો હવે મોઢું ડૂબવા માંડ્યું, નાકે ડૂબવા માંડ્યું. હે ગોવિંદ હે ગોપાલા અબ તો જીવન હારે. ગજેન્દ્ર કે હવે ભગવાન ગયા. છેલ્લે છેલ્લે બાજુમાં સુંદર મજાનું કમળ હોય છે, કમળ ઉપાડી અને અર્પણ કરે છે ભગવાનને. અને ભગવાન દ્વારકાથી દોટ મૂકે છે, દ્વારકાધીશ કે મારો ભક્ત યાદ કરે છે. થોડીક પણ ભક્તિ કરશો, એક ડગલું ચાલશો, ભગવાન 10 ડગલા ચાલવા માટે તૈયાર છે. ભગવાન જે કહે એ કરવામાં કોઈ પાપ નથી, ઉલટાનું ભયમાંથી રક્ષણ આપે છે. અર્જુનના જે ચોથા પ્રશ્નનો જવાબ છે એ આપણને મળે છે. કોઈ પાપ નથી. નાની એવી સેવા કરો, હું કહું એટલું કરો, ભગવાન કહે છે. ભગવાન શ્રીરામ જે લંકા જાય છે અને રામ સેતુ નું બંધન કરવાનું હોય છે, બરાબર ને? તો એક નાની એવી ખિસકોલી છે, એ નાના નાના પથ્થર ઉપાડી ત્યાં મૂકતી હોય છે, અને ભગવાન શ્રીરામ જોવે છે અને ખૂબ આનંદિત થાય છે કે એના હાથમાં લે છે અને એમ કે પૂછે છે શું કરે છે? તો ભગવાન હું મારી શક્તિ નથી કે હું મોટા મોટા પથ્થરો તમારી સેવામાં મૂકી શકું, પણ કદાચ નાની નાની કણીઓ મૂકું ને તો બે પથ્થર વચ્ચેની જે ઓલી કડ છે ને એ ભરાઈ જશે અને ભગવાન તમારા પગમાં એક કડ છે ને એ લાગશે નહીં તમને. રામ છે ખૂબ ખુશ થાય છે, એના ઉપર હાથ ફેરવે છે. તો નાની એવી સેવા છે એ ભગવાન છે એ યાદ રાખે છે. ભગવદ ગીતાને સમજો અને ભગવદ ગીતાને પ્રેક્ટિકલ લાઈફમાં એપ્લાય કરો. અહીંથી આપણે આ સમજવા મળે. હવે જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ, ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે ખૂબ આસક્ત છે, જેને ખાલી એવું જ છે કે ભાઈ ખાવું પીવું મોજ મજા ફરવામાં જેની બુદ્ધિ લાગેલી છે, ચેતના બહિર્મુખી થઈ જાય તો શું થાય? તો ભગવાન કહે છે કે આવી વસ્તુથી ખૂબ મોહગ્રસ્ત હોય તો એમના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ ના થાય. સમાધો ના વિધિયતે. ખૂબ ભૌતિક જગતની અંદર આસક્તિ હોય તો ભગવાન પ્રત્યે ભાવ આવે નહીં, ભગવાનની ભક્તિમય સેવામાં આપણે લાગી શકીએ નહીં. આપણો મહત્વનો સમય છે ક્યાં લગાડવો જોઈએ? મનુષ્ય જીવનનો અલ્ટિમેટ ઉદ્દેશ્ય શું છે? ભગવાન આગળ કહે છે કે વેદોમાં મુખ્યત્વે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોનું વર્ણન છે. 14મા અધ્યાયમાં આપણે જોશું 3 ગુણો, સત્વ રજ અને તમ.
ભગવાન અર્જુનને કહે છે ત્રણેય ગુણોથી અર્જુન તું પર થઈ જા. બધા દ્વંદ્વો, સુખ અને લાભ, લાભ અને હાનિ, સુખ અને દુઃખ, બરાબર, ભય, ક્રોધ, બરાબર, આ બધા જે દ્વંદ્વો છે અર્જુન તું આમાંથી મુક્ત થઈ જા, ચિંતાઓથી રહિત થઈ જા. જો ભગવાન છે ને કીડીને કણ અને હાથીને મણ 9મા અધ્યાયમાં સુંદર મજાનો એક શ્લોક છે, LIC શ્લોક તરીકે કહેવામાં આવે છે, અનન્યા ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે. ભગવાન ક્લિયરલી કહે છે કે જે કોઈ મનુષ્ય અનન્ય ભક્તિ ભાવથી જો મારી સેવા કરે છે તો એની પાસે જે કઈ છે એની રક્ષા હું કરું છું, એની જરૂરિયાતોની પૂર્તિ હું કરું છું. ભગવાન પોતે કહે છે. તો ચિંતા કરવાની જરૂર નથી, ખાલી અનન્ય ભાવે ભગવાનની ભક્તિ કરવાની જરૂર છે. જે હેતુઓ નાના કુવાથી સરે છે, બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થાય છે. 46મા શ્લોકમાં ભગવાન કહે છે કે બહુ બધું વાંચવાની જરૂર નથી, બહુ બધા વેદો, કારણ કે આપણું આયુષ્ય નાનું છે, મંદમતિ, મંદ બુદ્ધિ, મંદ આયુષ્ય. તો ભગવાન કહે છે કે ખરેખર જે વેદોનો ઉદ્દેશ્ય છે તો હું છું, વેદશ્ચ સર્વે અહમ એવ વેદ્યો 15.15. તો આટલું જાણી લે તો તમારા બધા આશયો છે સિદ્ધ થઈ જાય છે. ભગવાન પોતે ભગવદ ગીતામાં આવીને કહે છે. હવે 56મા શ્લોકમાં ભગવાન કહે છે કે સ્થિત પ્રજ્ઞ મનુષ્ય છે કેવો હોય, કે જે ત્રિવિધ સંતાપોમાં પણ જેનું મન વિચલિત ના થાય. ત્રિવિધ સંતાપો, 3 પ્રકારના દુઃખ છે, આદિ ભૌતિક, આદિ દૈવિક અને આધ્યાત્મિક. આગળ આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. કોઈ પણ મનુષ્ય આ 3 પ્રકારના દુઃખમાંથી બાકાત નથી. કોઈ પણ મનુષ્ય ભૌતિક જગતની અંદર કોઈ પણ મનુષ્ય 3 પ્રકારના દુઃખમાંથી બાકાત નથી. પણ જે ભગવાનની ભક્તિમાં લાગી જાય ને એ આ ત્રિવિધ સંતાપોમાં એનું મન છે વિચલિત ના થાય. મનુષ્ય સુખ પામી રાજી થતો નથી, આસક્તિ, ભય અને ક્રોધથી મુક્ત છે. તો એને કહેવાય સ્થિત પ્રજ્ઞ. કૃષ્ણ ભાવના વર્તમાં આગળ વધો તો સ્થિત પ્રજ્ઞ થઈ શકાય. હવે ભગવાન 62મો અને 63મો શ્લોક છે આપણને સમજાવે છે કે માણસોનું પતન કેમ થાય છે, કેમ ઊંધા પાટે માણસો ચડી જાય પોતાનું પતન નોતરે છે, એનું કારણ શું છે. ભગવાન સમજાવે છે કે ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે સંગાટ સંજાયતે કામ કામાત ક્રોધો બીજાયતે. ધ્યાયતો વિષયાન પુંસ, ઇન્દ્રિય વિષયોનું ધ્યાયતો વારંવાર ચિંતન કરીએ. સાદું ઉદાહરણ આપું, આપણે રોડ ઉપર જતા હોય અને મર્સિડીઝ કાર ત્યાંથી નીકળે અને આપણે જોઈએ હા મારી પાસે મર્સિડીઝ હોય તો કેવું સારું. હે સતત આપણે એનું ચિંતન, ઘરે આવી આપણા મગજમાં એ ચિંતન ચાલુ છે. ધ્યાયતો વિષયાન પુંસો, મર્સિડીઝ, મારી મર્સિડીઝ હોય તો કેવું સારું, મારે મર્સિડીઝ હોય તો કેવું સારું. સંગસ તે સુપજાયતે, એના પ્રત્યે આપણને આસક્તિ થઈ જાય. સેમ વે બધી વસ્તુમાં આવું છે. અહીંયા તો એક ભૌતિક વસ્તુનું ઉદાહરણ લઉં છું, અને સ્ત્રી પુરુષના સંબંધોમાં પણ આવું થાય. પ્લીઝ મ્યુટ રાખજો. તો શું થાય, ઘરે આવીને પણ સતત એનું ચિંતન થાય. ચિંતન થવાથી એના પ્રત્યે આસક્તિ થઈ જાય કે ગમે તે થાય મારે તો આ જોઈએ જ. સંગાટ સંજાયતે કામ, એનાથી શું થાય, કામ ઉત્પન્ન થાય, બરાબર, વાસના ઉત્પન્ન થાય, ઈચ્છાઓ ઉત્પન્ન થાય, બરાબર, અસીમિત ઈચ્છાઓ. હવે મર્સિડીઝ લેવી છે ને તો અસીમિત ઈચ્છાઓ બીજી ઉત્પન્ન થાય કે મારે આમ કામ કરવું પડશે, મારે 24 કલાક કામ કરવું પડશે, તો જ હું મર્સિડીઝ લઈ શકીશ. કામાત ક્રોધો બીજાયતે. હવે કામના કારણે અલ્ટિમેટલી શું થાય, ક્રોધ ઉત્પન્ન થાય. કારણ કે લેવલ આપણું નથી એટલે પૂરી થવાની નથી, એટલે શું થાય, ક્રોધ ઉત્પન્ન થાય. અને ઇવન એ ઈચ્છા પૂરી થઈ ગયા પછી પણ ક્રોધ જ થાય. કારણ કે કોઈ પણ ભૌતિક વસ્તુ શરૂઆતમાં આનંદ આવે અને એને વસ્તુ છે પછી ક્રોધનું અને દુઃખનું કારણ બને જ છે. એ જ મર્સિડીઝ લઈ અને પછી તમે બજારમાં નીકળો અને કોઈ બાઇક વાળો પાછળ છે ફટકારી દે, તરત આપણે લાલ પીડા થઈ જાય, બહાર નીકળી જાય. ક્રોધનું કારણ. કામાત ક્રોધો બી જાય. પછી ક્રોધાત ભવતી સમોહ, ક્રોધમાં તમે આવી જાઓ, સમોહ ઉત્પન્ન થાય, મોહ ઉત્પન્ન થાય. અને સમોહાત સ્મૃતિ વિભ્રમ, મોહ ઉત્પન્ન થાય. સારા સારનો વિવેક ના રહે, ખબર ના પડે શું કરવું. સ્મરણ શક્તિ જતી રહે, યાદ શક્તિ જતી રહે. કઈ યાદ શક્તિ, કે ભાઈ ગઈ વખતે આવું જયારે થયું હતું ત્યારે એનું પરિણામ આવું આવેલું હતું. ગઈ વખતે કારમાં કોઈ કે પાછળ બાઇક ભટકાડી દીધું હતું, હું ધોકો લઈને બહાર નીકળ્યો હતો ને બધા ભેગા થઈને મને જ માર્યો હતો, બરાબર, રોડ ઉપર બધા ભેગા થઈને મને મારી ધોઈ નાખ્યો હતો. પણ એ ભૂલાઈ જાય છે. શું કામ, ભગવાન પોતે કહે છે કે સમોહાત સ્મૃતિ વિભ્રમ, ભૂલાઈ જ જાય છે કે આપણે આગળ આ કારણોસર માર ખાધેલો હતો. એટલે શું થાય, તો કે સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિ નાશો. હવે જયારે યાદ શક્તિ જતી રહી છે, આગળનું જે રિઝલ્ટ ભૂલાઈ ગયું છે, એટલે બુદ્ધિનો નાશ થઈ જાય. પછી ખબર જ ના પડે શું કરવું. ઘણા બધા માણસો બહાર નીકળે, ગન લઈને બહાર નીકળે, ધોકો લઈને બહાર નીકળે, આજ તો આને એક્સિડન્ટ કર્યું, હું આને મારી જ નાખવું એમ, બરાબર, બુદ્ધિ નાશ. અને જયારે બુદ્ધિ નાશ થઈ જાય ને અલ્ટિમેટલી શું થાય, બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ, પતન થઈ જાય.
હિંસા કરો, કોઈને મારો, તો આ કદાચ જન્મની અંદર આ રાજ્યનો કાયદો છે એ તમારું પતન કરી દે. અહીંયા જો પતન ના થાય તો ભગવાનનો જે કાયદો છે, કર્મનો સિદ્ધાંત છે, એ તમારું જરૂર પતન કરે અને તમને અધમ યોનિમાં આપણને મૂકે. તો કઈ રીતના માણસોનું પતન થાય છે એ અહીંથી 8 સ્ટેજથી ચાલુ થાય. ધ્યાયતો વિષયાન પુરુષ સંગસ્તેષુ જાયતે. બરાબર, આ 8 સ્ટેજ છે. પરંતુ રાગ અને દ્વેષથી મુક્ત અને મુક્તિના નીતિ નિયમોના આચરણ દ્વારા પોતાની ઇન્દ્રિયોને જે સંયમિત કરી લે છે ને, એને ખબર પડી જાય કે ભાઈ આ ખરેખર દુઃખનું કારણ બનવાનું છું. મર્સિડીઝ વિશે વિચારું તો છું, પણ આ મારા દુઃખનું કારણ બનશે. ઇન્દ્રિયોને સંયમિત કરે, વશમાં રાખે ને, તો ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય. એ પોતાની બુદ્ધિને યોગ્ય જગ્યાએ લગાડી શકે છે. બરાબર. તો શિલા પ્રભુપાદજી છે, બધું પોતે કેમિકલ એન્જિનિયર હોય છે. ખૂબ મોટી ફાર્મસી હોય છે પ્રયાગરાજની અંદર, ખૂબ મોટી ફાર્મસી. એટલી મોટી ફાર્મસી હોય છે કે એ સમયે જવાહરલાલ નહેરુની મેડિસિન છે એમની ફાર્મસીમાંથી જતી હોય છે. ખૂબ રૂપિયા હોય છે, ધન વૈભવ સંપત્તિ. એ સમયે એમની પાસે વૈભવી કાર હોય છે. બધું છોડી દે છે પ્રભુપાદજી અને 70 વર્ષે નીકળી પડે છે અમેરિકા અને ન્યુયોર્ક સિટીની અંદર ભગવાન કૃષ્ણના જ્ઞાનનો પ્રચાર કરવા માટે. તો જ્યારે આ બધી વસ્તુથી મુક્ત થઈએ તો ભગવાનની સેવામાં આપણે લગાડી શકીએ. આખા ચેપ્ટરમાંથી આત્મસાત કરવા જેવું શું છે? તો સૌથી મહત્વની વસ્તુ છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આ બધું વિચારો, વારંવાર ભગવદ ગીતા વાંચો, વારંવાર લેક્ચર સાંભળો, વારંવાર ભગવદ ગીતા વાંચો અને વારંવાર આ સ્ટેટમેન્ટ વાંચશો તો સમજ પડશે કે નહીં, હું આ શરીર નથી, હું આત્મા છું. આપણા હૃદયમાં આત્મા સ્થિત છે. આત્માને જોઈ નથી શકાતી. મેડિકલ સાયન્સ ખૂબ ડેવલપ થઈ ગયું છે. હું પોતે પણ ડોક્ટર છું, પણ હજી એવા માઇક્રોસ્કોપની શોધ નથી થઈ કે એ ડોક્ટરો હૃદયને ફાડીને આત્મા અને પરમાત્માના દર્શન કરી શકે. બરાબર, ડોક્ટરો બહુ સ્વીકારતા ના હોય આત્માના જ્ઞાન વિશે, પણ તમે એને પૂછો કે ભાઈ તમે આત્માના જ્ઞાન વિશે નથી સ્વીકારતા, તમે ખાલી શરીર વિશે સ્વીકારો છો, તમે એવું માનો છો કે શરીર છે ખાલી કેમિકલથી બને છે, તો શું કામ ભાઈ તમે બધા કેમિકલોને એકઠા કરીને લેબોરેટરીમાં એક જીવ બનાવી શકતા નથી? શું કામ એક મૃત વ્યક્તિને તમે જીવિત નથી કરી શકતા? શું કામ તમારી લેબોરેટરીમાં એક સામાન્ય કીડી પણ નથી બનાવી શકતા? શું કામ લેબોરેટરીમાં બ્લડ નથી બનાવી શકતા? આ બધા પ્રશ્ન પૂછો તો ડોક્ટરો પાસે, અત્યારના વૈજ્ઞાનિકો પાસે આ જવાબ નથી. બરાબર, શું કામ? કારણ કે એ બધું જ્ઞાન ભગવદ ગીતામાં છે. એ બધું જ્ઞાન ક્યારે મળે? જ્યારે ભગવાનની શરણાગતિ થાય ને ત્યારે એ જ્ઞાન મળે. આત્માની સાઈઝ આપણે જોઈ, શ્વેતાશ્વતર ઉપનિષદ, એક વાળના ટીપના 10,000માં ભાગનું કદ છે. અને સૌથી મહત્વની વસ્તુ છે કે ભગવાનને કરેલી કોઈ પણ નાની સેવા છે નકામી જતી નથી. તમને બધાને ખબર નહીં હોય કે તમે બધા રોજ તમારો મહત્વનો સમય સવારનો આપો છો, 1 થી 1.5 કલાકનો સમય. એટલે આપણે બધા બુદ્ધિથી ભગવાનની પૂજા કરીએ. બરાબર, આપણે પૂજા કરી રહ્યા છીએ અને તમે તમારો સમય આપી અને સેવા કરી રહ્યા છો ભગવાન. બરાબર, આ સાથે આ ચેપ્ટર ને હું વિરામ આપું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. હરે કૃષ્ણ એવરીવન. તમારી 18 મિનિટ મેં વધારે લીધી છે. હરે કૃષ્ણ.